हरे हरे नमः विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादे पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरभक्तवृंद जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरभक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे हरे कृष्णा हरे कृष्णा प्रभु जी दंडवत हरे प्रणाम। कृष्णा प्रभु जी दंडवत प्रणाम। कीर्तिमान शक्ति पुत्र प्रभु हरे कृष्ण प्रभु जी। हरि सुंदर प्रभु जी हरे कृष्णा हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्णा मोहन सिंह वालसी वारिया प्रभु जी हरे कृष्णा। खूब खूब धन्यवाद मानसी माता जी सुंदर मजाना कीर्तन माटे। हरे कृष्ण हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा वेलुभा वाघेला प्रभु शोभना माता जी हरे कृष्णा। लता माता जी भानुबेन प्रभु जी हिरल पटेल माता जी हरे कृष्णा। हरे कृष्ण प्रभु हरे जी। कृष्ण प्रभु जी दंडवत प्रणाम। धन्यवाद प्रणाम प्रभु जी परेश शाह प्रभु जी वेलकम हरे कृष्ण। जयेंद्र प्रभु हरे कृष्ण। प्रभु जी दंडवत प्रणाम। दंडवत हरे प्रणाम कृष्ण प्रभु। प्रभु जी दंडवत प्रणाम। दीप्ति माता जी हरे कृष्ण दंडवत प्रणाम हरे हरे कृष्ण। कृष्ण प्रभु जी। बीना माता जी हरे कृष्ण। बीना माता जी तेजल माता जी जीवेश्वर कृष्ण चंद्र प्रभु हाँ कृष्ण कृपालय प्रभु छोटे कृष्ण कृपालय प्रभु हरे कृष्ण वेलकम प्रभु। नीतू माता जी नीलपा चौधरी माता जी धन्यवाद हरे प्रणाम कृष्ण प्रभु प्रभु जी जी पंचांग प्रणाम। प्रभु जी दंडवत प्रणाम। प्रणाम वेलकम। आरती माता जी अर्चना माता जी गौर गुरुनाथ प्रभु गीता प्रिया ब्रજરાની माता जी વેલકમ બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે। વિક્રમે કૃષ્ણ પ્રભુ ઉર્મિલા માતાજી અંકિતા માતાજી એન્ડ હરેશ સોજીતરા પ્રભુ જ્યોતિ વડગામા માતાજી કિરણ વસોયા માતાજી માનસી ઘાયલ માતાજી એન્ડ પારસ દેવ મુરારી માતાજી સરોજબેન પટેલ માતાજી સ્વીટી માતાજી ચંચલ અગ્રવાલ માતાજી हरे વિક્રમ कृष्ण પંડ્યા प्रभु પ્રભુ जी। હરે કૃષ્ણ યશોદા નંદ વિલાસની માતાજી વેલકમ। ઓકે બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે। અમરીશ પટેલ પ્રભુ હરે કૃષ્ણ વેલકમ। સ્વાગત છે આપ સૌનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી શ્રીમદ ભગવદ ગીતા 18 ડેઝ 18 દિવસ 18 અધ્યાય નામના લેવલ 1 ના કોર્સમાં આપનું આજે 7મા અધ્યાયમાં સ્વાગત છે। સૂર્યકાંત પટેલ પ્રભુ વેલકમ સ્વાગત છે આપનું। हरे સુનિલ कृष्ण વાહને प्रभु પ્રભુ जी। હરે કૃષ્ણ। મિત્ર વિંદા સુમુખી માતાજી હરે કૃષ્ણ હરે કૃષ્ણ બધાનું સ્વાગત છે। શરૂઆત કરશું આજના અધ્યાય તરફ આગળ વધતા પહેલા મંગલાચરણ ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં શ્રી ગુરુદેવ મહારાજના ચરણોમાં ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થના સાથે મળીને આપણે બધા અર્પણ કરીશું। ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ। શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ
स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम् वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलम् श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णा चैतन्यदेवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्रीविशाखान्वितंश्च हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपादाय कृष्णापृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यादेशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण हरे हरे હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે જે હમણાં જોડાયા છે એ બધા. તો ચાલો તમે તમારો બધાનો માઇક બંધ કરી દો અને ગઈકાલે આપણે જે અધ્યાય ભણ્યા છીએ એના વિશે બબે ત્રણ મુદ્દા જેને જેને આવડતા હોય હાથ ઊંચો કરો કે ગઈકાલે આપણે શું ચર્ચા કરી છે. 5 મિનિટ તમે ચર્ચા કરો, 5 મિનિટ હું ચર્ચા કરીશ અને 8:15 આપણે ક્લાસ ચાલુ કરશું. ચાલો કમોન ફાસ્ટ. ગઈકાલની ચર્ચાઓ શું હતી? હાથ ઊંચો કરો. પાયલ માતાજી, ગઈકાલના અધ્યાયમાં શું ચર્ચા કરી? 3 મુદ્દા કહો. हरे कृष्ण प्रभु जी। अष्टांग योग, यम नियम, प्राणायाम, प्रत्याहार, ધારણા એના વિશે ચર્ચા કરી. ઓકે, ખૂબ સરસ. નૈના નડિયાદરા માતાજી બોલો, ગઈકાલે શું ચર્ચા કરી? હરે કૃષ્ણ. શ્રદ્ધા જ્ઞાનથી આવે છે, જ્ઞાન વગર મનુષ્ય કૃષ્ણ પર શંકા કરે છે. એટલે અધ્યાય 7 થી 12 માં ભગવાન કૃષ્ણ પોતાના વિશે જ્ઞાન આપે છે કે પોતે ગઈકાલનો અધ્યાય છઠ્ઠો એના વિશે બોલવાનું છે. છઠ્ઠા અધ્યાયનું જ છે પ્રભુજી. અચ્છા, બોલો બોલો. છઠ્ઠો અધ્યાય અષ્ટાંગ યોગ. જ્ઞાન વગર મનુષ્ય કૃષ્ણ પર શંકા કરે છે. એટલે શ્રદ્ધા એટલે ભગવાન કૃષ્ણ પોતાના વિશે જ્ઞાન આપે છે કે પોતે પૂર્ણ પુરુષોત્તમ છે, તેનાથી ભક્ત પર એવી ચર્ચા છઠ્ઠા અધ્યાયમાં ક્યાં થઈ છે? છઠ્ઠા અધ્યાયમાં એવી ક્યાં ચર્ચા થઈ છે કાલે? છઠ્ઠો અધ્યાય અષ્ટાંગ યોગ. તમે બોલો છો 7મા અધ્યાય વિશે, કેમ ગોટે ચડી ગયા છો? છઠ્ઠો અધ્યાય ધ્યાન યોગ ની વાત છે. અષ્ટાંગ યોગ ગઈકાલે ચર્ચા કરી છે ને. ભગવાન પૂર્ણ પુરુષોત્તમ છે એ તો આજની ચર્ચા છે, 7મા અધ્યાયની ચર્ચા છે. હું તમને પૂછું છું છઠ્ઠા અધ્યાય વિશે કેમ ગોટે ચડી ગયા? ચાલો નેક્સ્ટ. જયેન્દ્ર પ્રભુ, છઠ્ઠો અધ્યાય. ભગવાન આપણને સમજાવે છે યોગ એટલે શું, યોગ નો અર્થ શું છે. યોગ એટલે જોડાવ કોની સાથે? ભગવાન સાથે. અને પશુ અને માણસમાં કઈ કોમન વસ્તુ છે? એ 4 છે: ભય, આહાર, નિંદ્રા અને મૈથુન. અષ્ટાંગ યોગ આપણને યમ, નિયમ, આસન, ધ્યાન, ધારણા અને આહાર
અને ભગવાન કળિયુગમાં ભજન કીર્તન ને કરવાનું કહ્યું છે આપણે. 8 યોગમાં છે, અષ્ટાંગ યોગમાં સતયુગ, યજ્ઞમાં ત્રેતાયુગ, દ્વાપરમાં વિગ્રહ પૂજા અને કળિયુગમાં જપ હરે કૃષ્ણ હરે રામ. થેન્ક યુ. લતા માતાજી બોલો ગઈકાલના અધ્યાય વિશે થોડું. હરે કૃષ્ણ પ્રભુજી. અષ્ટાંગ યોગની સમજ અને યોગ એટલે સાચા અર્થમાં પ્રભુ સાથે જોડાવું તે. ઓકે. પછી વૈરાગ્ય દ્વારા મનને વશમાં રાખી શકાય છે. યોગ અને ભોગ વચ્ચેનો તફાવત સમજાવ્યો તો. બરાબર. ભક્તિ અધૂરી છૂટી જાય તો શું થાય, આને કહેવાય મુદ્દા. બરાબર. અને સર્વશ્રેષ્ઠ યોગી એ ભક્તિ યોગી જ છે. અને સર્વ યોગીઓમાં અંતઃકરણમાં ભગવાનનું ચિંતન કરે એ બધામાં સર્વોચ્ચ છે. હા બરાબર છે. આને કહેવાય મુદ્દા, કે આ મુદ્દા ઉપર ગઈકાલે ચર્ચા કરી છે. ઉર્મિલા માતાજી બોલો ગઈકાલના અધ્યાય વિશે થોડું. હરે કૃષ્ણ પ્રભુજી. યોગ એટલે ભગવાન સાથે જોડાવું અને ભક્તિમય સેવા, બધી જ ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં લગાડવી, એ જ સાચો યોગ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ. ચાલો તો તમે બધાએ જવાબ આપી દીધા. તો હવે 5 મિનિટ હું થોડું તમને કનેક્ટ કરવાની કોશિશ કરું. હું તમને પેલા અધ્યાયથી લઈ જાઉં છું. પેલા અધ્યાયમાં અર્જુન વિષાદમાં મુકાયા ભગવાનની યોગ માયા શક્તિના કારણે. અર્જુને યુદ્ધ ના કરવાના ભગવાનની સામે 5 કારણો રજૂ કર્યા. બીજા અધ્યાયમાં ભગવાને બધા પ્રશ્નના ઉત્તર આપી દીધા. એક સાથે ઉત્તર આપ્યા. અર્જુન થોડા કન્ફ્યુઝ થયા. ત્રીજા અધ્યાયની શરૂઆતમાં અર્જુને કહ્યું કે ભગવાન મારે જ્ઞાન માર્ગ ઉપર ચાલવાનું કે કર્મ માર્ગ ઉપર ચાલવાનું? ભગવાન મારે ત્યાગ માર્ગ અપનાવવાનો છે કે પછી મારે ભક્તિયુક્ત કર્મ, મતલબ તમારી ભક્તિ કરવાની છે, મતલબ તમે જેમ કહો એમ કરવાનું છે? મને સમજાતું નથી. હનુમાનજી મહારાજે જે કર્યું છે એ કરવું કે કોઈ યોગી સિદ્ધિ તપસ્વી હિમાલયમાં જાય એ કરવું? આઈ એમ કન્ફ્યુઝડ. બરાબર. તો ભગવાને ત્રીજા અધ્યાયમાં કીધું કે અર્જુન, જો બધું છોડવાનો કોઈ મતલબ નથી. તું ક્ષત્રિય છો અને નિયત તારી જે ડ્યુટી છે એ તો તારે કરવી પડશે. કર્મ કર્યા વગર કોઈ વ્યક્તિ પોતાનો શરીરનો નિર્વાહ પણ કરી શકતો નથી. બરાબર. તો અર્જુન કર્મ તો કરવું પડશે. અચ્છા ભગવાન, કર્મ કરવું પડશે તો એમાં તો બંધન છે, તો કેવી રીતના એ તમે નલિફાઈ કરશો બંધનમાંથી? તો ભગવાને કીધું કે હા, કર્મ કરવાથી બંધન થાય તો યજ્ઞ અર્થાત કર્મણો, તું હું તને જે રીતના કહું એ પ્રમાણે કર્મ કર. મારી પ્રસન્નતા અર્થે તું કર્મ કરીશ તો તને કર્મનું બંધન નહીં થાય. બરાબર. યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન. આ ત્રીજા અધ્યાયનો બીજ શ્લોક. તો અર્જુનના મનમાં પ્રશ્ન થાય ને કે ભગવાન, તમારા પ્રસન્નતા માટે કર્મ કરવું તો પેલા તમારે તમારા વિશે થોડીક માહિતી જોઈએ. તમે કોઈ માટે કામ ક્યારે કરો? તમે તમારા મિત્ર પાછળ તમે દોડી દોડીને કામ કરતા હોય. બરાબર. તમે કોઈ રિલેટિવના લગ્ન પ્રસંગમાં જાઓ, દોડી દોડીને એના માટે કામ કરો. ક્યારે કરો? તમે એને ઓળખતા હોય તો ને, કે કોણ છે મારો 20 વર્ષ જૂનો મિત્ર છે, એને મારા માટે આ કર્યું છે, એને મારા માટે આ કર્યું છે, હું મુશ્કેલીમાં હતો તેને આ મારા માટે કર્યું છે. ત્યારે એને ત્યાં જયારે પ્રસંગ આવે કે એને હેલ્પની જરૂર પડે તો આપણે શું કરીએ? દોડી દોડીને એના માટે કામ કરીએ. તો અર્જુન એ જ કહે છે કે ભગવાન, યજ્ઞ અર્થાત કર્મનો અન્યત્ર, મતલબ તમારા માટે કર્મ કરવું તો કર્મનું બંધન ના થાય. બરાબર છે, તમે કહો છો, પણ થોડું તમારા વિશે કઈ જ્ઞાન હોય તો એ થઈ જશે, તો તમારા માટે હું કર્મ કરી શકું. તો ભગવાને ચોથા અધ્યાયમાં પોતાનો પરિચય આપ્યો. બરાબર. ભગવાન કહે છે મારો કોઈ જન્મ નથી, મારું કોઈ મૃત્યુ નથી, અને હું જ અનંત કોટી બ્રહ્માંડનો સ્વામી છું. બરાબર. અને ભગવદ્ ગીતાનો ઇતિહાસ ભગવાને આપ્યો, જે જ્ઞાન પ્રાપ્ત કરવું. તો અર્જુનને ભગવાન કહે છે હા, જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો જ્ઞાનની શરૂઆત કેવી રીતના થશે? જ્ઞાનની શરૂઆત થશે પરંપરા દ્વારા. ગમે ત્યાંથી યુટ્યુબમાંથી વિડીયો જોઈ અને જ્ઞાન મળી શકશે નહીં ભગવદ્ ગીતાનું. બરાબર. ગમે એવા લેભાગુ તત્વો પ્રવચન આપતા હશે, જ્ઞાન બાંટતા હશે, તો એની પાસેથી જ્ઞાન લેવાથી બરાબર કોઈ જીવનમાં પરિવર્તન આવશે નહીં. તો ભગવાન કેવી રીતના થશે તમારા માટેનું જ્ઞાન? તો ભગવાને કીધું એવમ પરંપરા પ્રાપ્તિ મિમમ રાજર્ષયો વિદુ. અર્જુન, માત્ર પરંપરા. અચ્છા, પરંપરામાંથી જ્ઞાન પ્રાપ્ત કરશું, પણ લાયકાત શું હોવી જોઈએ જ્ઞાનને એક્સેપ્ટ કરવા માટેની, સમજવા માટેની? જેમ કે ડોક્ટર બનવું હોય તો 12 સાયન્સ કરવું પડે, 12માં 11માં 12માં સાયન્સ લેવું પડે, તો તમે આગળ જતા MBBS બની શકો, ડોક્ટર સર્જન બની શકો. અર્જુન પૂછે છે ભગવાન, તો પરંપરામાંથી જ્ઞાન લેવા માટે કઈ લાયકાત? તો ભગવાન કે બહુ સરળ છે, ભક્તો હસી મેં સખા છે. એમાં કઈ તમારે ડોક્ટર એન્જિનિયર બનવાની જરૂર નથી. બસ તમે મારા શરણે હોય, તમે મારા ભક્ત બનવાની કોશિશ કરતા હોય, તમે મને તમારો પરમ મિત્ર માનતા હોય, તો તમે આ કરી શકશો.
તો એ જ્ઞાન પ્રાપ્ત કરવાની પદ્ધતિ અને જ્ઞાન પ્રાપ્ત કરવાની લાયકાત વિશેની ચર્ચા ચોથા અધ્યાયમાં ભગવાને કરી. એના સિવાય ઘણી બધી ચર્ચાઓ ચોથા અધ્યાયમાં થઈ. અને આ ચોથા અધ્યાયમાં ભગવાને જે જ્ઞાન પોતાના વિશે આપ્યું, દિવ્ય જ્ઞાન, અને અધ્યાય પૂરો થયો તો અર્જુન પાછા થોડા કન્ફ્યુઝ થઈ ગયા. ભગવાનનું જ્ઞાન સાંભળીને જ્ઞાનમાં મોહિત થઈ ગયા અર્જુન. તો ભગવાનને થયું કે અર્જુનને થયું કે તો ભગવાન મારે જ્ઞાન યોગમાં આગળ વધવાનું કે કર્મયોગ, ત્રીજો અધ્યાય કે ચોથો અધ્યાય? પાછો હવે હું કન્ફ્યુઝ છું. તો પાંચમા અધ્યાયની શરૂઆતમાં પાછો પ્રશ્ન પૂછે તો ભગવાન સમજાવે છે કે અર્જુન, સાંખ્ય યોગો પૃથક બાલા પ્રવદંતી પંડિતા, કે જે ખરેખર બાળક હોય, મૂર્ખ લોકો હોય એવું માને છે જ્ઞાનનો માર્ગ ને કર્મનો માર્ગ બે જુદો જુદો છે. પાંચમા અધ્યાયમાં ભગવાને કીધું કે અર્જુન, એ બે માર્ગ જુદા જુદા છે જ નહીં. જ્ઞાન પ્રાપ્ત કરીને જયારે કર્મ કરવામાં આવે મારા માટે, કૃષ્ણ માટે, એ જ ભક્તિ છે. બરાબર? જ્ઞાન પ્રાપ્ત કરીને. અને કોઈ કૃષ્ણ માટે કર્મ કરે તો સ્વાભાવિક છે એને થવું જોઈએ ને મારે કૃષ્ણ માટે જાણવું છે. બરાબર? તો વાઇસ વર્સા છે અને બંને કનેક્ટેડ છે ભગવાન કહે છે. પણ છતાં તું પૂછતો હોય કે શું કરવું, તો તું કર્મથી શરૂઆત કર. ભગવાને કીધું ભાઈ કર્મયોગો વિશિષ્યતે, એટલે કર્મ તો કરવું પડશે, પણ કઈ રીતના કર્મ કરવાનું? તો કે બ્રહ્મણાધાય કર્માણી, મતલબ મારી પ્રસન્નતા માટે. ફરીથી ભગવાને કહી દીધું, ત્રીજા અધ્યાયમાં કીધું હતું, પાંચમા અધ્યાયમાં કીધું બ્રહ્મણાધાય કર્માણી. અચ્છા, એવું કેવી રીતના બનશે? હું તો સંસારી છું. તો ભગવાન કે થશે. ભગવાન ઉદાહરણ આપે છે. શેનું? પદ્મપત્ર મીમાંબસા. જેવી રીતના કમળપત્ર કાદવમાં રહે છે ને અર્જુન, બરાબર, એમ બધા જ જીવો આ સંસારી કાદવની અંદર રહેતા, બરાબર, ભગવાનની ભક્તિ કરે છે. ઘણા બધા નરસિંહ મહેતા થયા, સંસારી જ હતા ને, પત્ની હતી, બાળકો હતા. મીરાબાઈ લગ્ન થયા હતા ને, મીરાબાઈ સંસારી હતા ને, કોઈ વૈરાગી તો નહોતા થઈ ગયા. બરાબર? તો આવા બધા સંસારી ભક્ત બોડાણા, ગોરા કુંભાર. ભગવાન સમજાવે છે અર્જુનને કે અર્જુન, બ્રહ્મણાધાય કર્માણી સંગમ તત્વા કરોતી. બરાબર? લિપ્યતે સન પાપે, કોઈ પાપથી એમાં બંધન નહીં થાય. ક્યારે? તો કે જયારે પદ્મપત્ર મીમાંબસા. આ એક્ઝામ્પલ આપે પાંચમા અધ્યાયના અંતે. કન્ક્લુઝન બહુ ક્લિયર થઈ ગયું. અર્જુનના મનમાં ડાઉટ ક્લિયર કે ભાઈ જ્ઞાન અને કર્મના માર્ગ જુદા જુદા નથી. ભગવાનનું જ્ઞાન પ્રાપ્ત કરીને ભગવાન માટે કર્મ કરવાનું છે, અને એને કર્મ યોગ કહેવામાં આવે છે. આપણે આપણા માટે જે કર્મ કરીએ છીએ કર્મયોગ નથી, એ કર્મ છે જેનું બંધન થાય છે. બહુ પાતળી ભેદરેખા છે કર્મ અને કર્મયોગમાં. બરાબર? તમે લોકોને હવે ખ્યાલ આવી ગયો હશે કે પેલા આપણે ઘરમાં રસોઈ બનાવતા, આપણા માટે બનાવતા, એ કર્મ છે. હવે ઘરમાં રસોઈ બને છે ઠાકોરજી માટે, ભગવાન માટે ભોગ બને છે, એ કર્મયોગ છે. પેલા આપણે જમતા હતા, અત્યારે આપણે જમીએ છીએ. બરાબર? બહુ પાતળી ભેદરેખા છે. કોઈ વ્યક્તિ બહારથી આવશે તમારા ઘરે, તમે જમતા હોય, બરાબર, તો એ કહે છે કે ભાઈ આ લોકો જમે છે ને અમે જમીએ, શું ફેર છે? ફરક એ છે કે ભગવાન માટે બન્યું હતું, તુલસી પત્ર અર્પણ કરાયું, ભગવાનને ભોગ લગાડ્યું, પ્રાર્થના થઈ અને પ્રસાદ બનીને આવ્યું ત્યારે ગ્રહણ કર્યું છે. બરાબર? જીવની પોતાની ઇન્દ્રિય તૃપ્તિ નથી, ભગવાનની પ્રસન્નતા છે. જ્યારે ઓલામાં જીવની પોતાની ઇન્દ્રિય તૃપ્તિ છે, એમાં બંધન છે. આ એક એક્ઝામ્પલ આપ્યું. આવું સવારથી લઈને રાત સુધીના હજારો જે કંઈ આપણી દૈનિક ક્રિયાઓમાં આવે, બધા જ એક્ઝામ્પલ આવી રીતના કૃષ્ણ ભાવનામૃતમાં સેટ કરી શકાય. પાંચમો અધ્યાય પૂરો થયો. પાંચમા અધ્યાયના અંતે હવે અર્જુનના મનમાં એક હજી ડાઉટ હતો, ખાસ તો આપણા બધાના મનમાં, કે હિમાલયમાં કોઈ એક પગે ઉભો રહી જાય તો એ તો યોગી મોટો કહેવાય ને ભાઈ. ઠીક છે, તમે કયો ભાઈ માળા કરો ને કર્મ કરો ને ભાઈ, બરાબર, પણ હિમાલયમાં કોઈ તપ કરે તો મોટો કહેવાય. તો ભગવાને આખો અષ્ટાંગ યોગ આપ્યો, હઠ યોગ. હમણાં આપણે કહેવાય કે મહાકુંભની અંદર તમે કેટલા બધા બાબા સાધુઓને જોયા હશે ને આમ હાથ ઊંચો કરીને. કેટલા વર્ષથી? તો કે 10 વર્ષથી હાથ ઊંચો છે, 20 વર્ષથી હાથ ઊંચો છે. કેટલા વર્ષથી? તો કે 14 વર્ષથી સૂતા નથી, ઉભા જ છે આમનો, મતલબ જે સૂતા છે ઉભા ઉભા. આવા કેટલા બાબા હતા કે ને, આ બધા હઠયોગી કહેવાય. બરાબર? તો ભગવાને સમજાવ્યું છઠ્ઠા અધ્યાયની અંદર કે યોગ એટલે શું, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ, બધું આપ્યું. અર્જુને કીધું ભગવાન આ પ્રેક્ટિકલ છે જ નહીં. તમે ભલે ને કહો આ પ્રેક્ટિકલી એપ્લાય કળિયુગમાં કરી જ ના શકાય. અર્જુને કીધું કેમ? મન બહુ ચંચળ છે. અને બીજું, ભગવાન તમે કીધું કે યમ, એકાંત સ્થળે એકલું જતું રહેવું. ભગવાન આ ઘરમાં એકલું નથી રહી શકાતું. મોબાઈલ અડધી કલાક હાથમાં ન હોય તો કીડિયું ચડે છે. તમે એકાંતની વાત કરો છો, બરાબર ને? મોબાઈલ અડધી કલાક 1 કલાક ક્યાંક દૂર જતો રહીએ, તેમ કે શરીરમાંથી પરમાત્મા નીકળી ગયા. અત્યારે પરમાત્મા મોબાઈલ જેવા થઈ ગયા. બરાબર? મોબાઈલ ભેગવો જ હોય. બાથરૂમમાં જાય ત્યાં મોબાઈલ ભેગો હોય, નાવા જાય ત્યાં મોબાઈલ ભેગો હોય. ભગવાન તમે એકાંતની વાત કરો, પણ એ કળિયુગમાં કેમ શક્ય છે? બરાબર? ધેટ ઇઝ ઇમ્પોસિબલ. એકાંત વાળું શક્ય નથી. તો યોગ માર્ગ ઉપર ચાલવા માટેનું પેલું પગથિયું યમ,
અને યમની પેલી રિક્વાયરમેન્ટ છે એકાંત સ્થળે એકલું જંગલમાં જતું રહેવું, ઘર પરિવારને છોડીને બધું કમ્પ્લીટ. બરાબર. બીજી એની અંદર રિક્વાયરમેન્ટ આવી હતી કે સંપૂર્ણ જાતીય જીવનથી મુક્તિ, મતલબ બ્રહ્મચર્ય, કમ્પ્લીટ બ્રહ્મચર્ય. તો આપણે તો બધા ગૃહસ્થ છીએ, પતિ છે, પત્ની છે, બાળકો છે. તો સંપૂર્ણ જાતીય જીવનમાંથી મુક્તિ હોય એ લોકો આ યોગ માર્ગ ઉપર ચાલી શકે, ધ્યાન માર્ગ, અઠ માર્ગ. હવે એ જન સામાન્ય માટે શક્ય છે? આમાંથી કેટલા એવા છે? 103 લોકો છે કોઈ આમાંથી ભાઈ નૈષ્ટિક બ્રહ્મચારી? અથવા કોઈનો પ્લાન છે આગળ નૈષ્ટિક બ્રહ્મચારી બનવાનું કે ના ના આજીવન લગ્ન નહીં કરીએ, ગૃહસ્થાશ્રમ નહીં સ્વીકારીએ? હવે આમાં લગભગ 80% તો એવા છે જે ઓલરેડી આવી જ ગયા છે ગૃહસ્થાશ્રમની અંદર. બરાબર. તો આ જન સામાન્ય માટે પ્રેક્ટિકલ રસ્તો નથી. અર્જુને કીધું પ્રભુ ધેટ ઇઝ નોટ પ્રેક્ટિકલ નથી. બરાબર. તો ભગવાને કીધું વાત સાચી છે. તો ભગવાને અંતે જે છેલ્લો શ્લોક આપ્યો, ભગવાને કન્ક્લુઝન આપ્યું આગળના 6 અધ્યાય. બરાબર. અને એમાં ભગવાને કીધું કે અર્જુન, અત્યાર સુધી મેં જે કઈ ચર્ચા કરી છે એ જ્ઞાન યોગીની ચર્ચા થઈ છે, 2જા અધ્યાયની અંદર સાંખ્ય યોગીની ચર્ચા થઈ, 3જા અધ્યાયની અંદર કર્મ યોગીની ચર્ચા થઈ, સકામ કર્મયોગી, નિષ્કામ કર્મયોગીની પણ ચર્ચા થઈ છે અર્જુન. 6થા અધ્યાયમાં ધ્યાન યોગી, આત્મસંયમ યોગી, પાતંજલ યોગ સૂત્રને ફોલો કરનારા, બરાબર, અને હઠ યોગી, આ અલગ અલગ પ્રકારના જે યોગીઓ છે આ બધી ચર્ચા થઈ. પણ અર્જુન, તું જો આ બધામાંથી સર્વશ્રેષ્ઠ યોગી કોણ છે એ જાણવાની વાત કરતો હોય તો હું તને કહું કે ઈ મારો ભક્ત છે. યોગી નામ અપી સર્વેષાં મદ્ગતેન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયુક્ત તમો. ઘણા બધા એમ કે પ્રભુપાદની ભગવદ ગીતામાં તમે બધી જગ્યાએ ભક્તિ જ આપો છો, ભક્તિ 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 ભક્તિ. અરે આખી ભગવદ ગીતાનો જોનર, જોનર એટલે ખબર છે ને તમને લોકોને? કે ધારો કે એક મૂવી છે, એ મૂવી કોઈ મૂવી કોમેડી મૂવી તમે લોકોએ જોયું હશે. કોમેડી મૂવીમાં થોડી થોડી ફાઇટ આવે એની અંદર, જોયું છે ને? ઘણી બધી એવી મૂવી તમે લોકો જોઈ હશે ટીવીમાં કે એમાં ફાઇટિંગ આવે. ઓલી કઈ મૂવી હતી ઓલું અક્ષય કુમાર અને પરેશ રાવલ ને ઈ, અને ત્રીજું કોણ હતું એમાં? હેરાફેરી. બરાબર ને? હેરાફેરી. હા બરાબર ને? તો કોમેડી મૂવી હતી ને? બરાબર. પણ એમાં વચ્ચે ફાઇટ આવતી હતી કે નહીં? એમાં ઓલો વિલન આવતો હતો ને પકડાઈ જતો હતો ને કિડનેપ કરતો હતો, આવું બધું એમાં થતું. હવે એ તો આપણે એમ કહી શકીએ કે ભાઈ આ થ્રિલર મૂવી છે, કે આ તો આમાં ભરપૂર ફાઇટિંગ ની મૂવી છે? નહીં. એનો જોનર શું હતો એ મૂવીનો? તો કે ભાઈ કોમેડી મૂવી છે. એમ ભગવદ ગીતાનું જોનર છે એ ભક્તિ છે. આની અંદર બધું આવે છે થોડું થોડું. ભગવાન બધી ચર્ચાઓ કરે છે, કર્મયોગ વિશેની ચર્ચા કરે છે, જ્ઞાન યોગની ચર્ચા કરે છે, ભગવાન અષ્ટાંગ યોગ, ધ્યાન યોગની ચર્ચા કરે છે. પણ સેન્ટ્રલ પોઈન્ટ શું છે આનો? ભગવદ ગીતાનો સેન્ટ્રલ પોઈન્ટ એ ભક્તિ છે. એટલે મેં તમને ગઈકાલે કીધું હતું, 2જો અધ્યાયનો છેલ્લો શ્લોક વાંચો અને સમજો, 3જા અધ્યાયનો છેલ્લો શ્લોક વાંચો, 4થો અધ્યાયનો છેલ્લો શ્લોક વાંચો, 5મા અધ્યાયનો છેલ્લો શ્લોક વાંચો, 6થા અધ્યાયનો છેલ્લો શ્લોક વાંચો. બધી જ ભક્તિ છે. બધા જ અધ્યાયના અંત વાળો જે શ્લોક છે, ભગવાન કન્ક્લુઝન સ્વરૂપે એક જ વસ્તુ સમજાવે છે, ભક્તિ. તમે ભક્તિ કરો. બરાબર. એટલા માટે આપણી ભગવદ ગીતાનું નામ છે ભગવદ ગીતા યથારૂપ. ઇન્ટરપ્રિટેશન નથી આપ્યું, જેવું છે એવું આપ્યું છે. ભગવાન જેવું કહેવા માંગે છે એવું જ પ્રભુપાદ સ્વામીએ આપ્યું છે આપણને. ભગવાન આ કહેવા માંગે છે. ભગવાન કહે છે જીવ ભક્તિ કરે, જીવ એનો દાસ છે, ભગવાન સ્વામી છે. જ્યારે બીજા બધા શું કે ના કૃષ્ણ ભગવાન નથી, તો નિરાકાર છે. ક્યાં લખ્યું છે? બરાબર. પોતે ઇન્ટરપ્રિટ કરે છે. એટલે ઇન્ટરપ્રેટ નહીં, પ્રભુપાદ સ્વામીએ એ આપ્યું છે જે એક્ઝેક્ટ કૃષ્ણ કહેવા માંગે છે. એટલે આને કહેવાય યથા રૂપ. એટલે કોઈ કન્ફ્યુઝન નથી પ્રભુપાદની ભગવદ ગીતામાં. ઇઝ ઇટ ક્લિયર? તો આ ચર્ચા ગઈકાલ અંત સુધીમાં થઈ. ભગવાને કીધું કે અર્જુન, યોગીનામ અપી સર્વેષાં મદ્ગતેન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયુક્ત તમો. કે ભાઈ જેના અંતરાત્મામાં મારું ચિંતન થતું હોય, જેની મારામાં અતૂટ શ્રદ્ધા હોય, જે ભજતે, જે મારી ભક્તિ કરતો હોય, મારા નામનું ભજન કીર્તન સવારથી લઈને મંગલા આરતી, ભોગ લગાડવો, પ્રસાદ, બરાબર, સતત આમાં રચ્યો પચ્યો રહેતો હોય. બરાબર. ભગવાન કે સમયુક્ત તમો. બરાબર. આશરે. પણ હવે અર્જુનના મનમાં પ્રશ્ન થાય, ભગવાન તમારા માટે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું, તમારી મંગલા આરતી કરવી, તમારા નામની 16 માળા કરવી, અને આખો દિવસ તમારામાં જ રચ્યું પચ્યું રહેવું હોય તો તમારા વિશે હજી ડિટેલમાં જ્ઞાન આપો તો થવાનું છે, નહીતર નહીં થાય ને. કોઈ વ્યક્તિ કોઈ વિશે સતત ચિંતન કરે, ક્યારે કરે? ભૌતિક જગતની અંદર તમે જો એક છોકરો એક છોકરીને પ્રેમ કરે
બરાબર, પ્રેમ કરે, એકાબીજાને ઓળખે, જાણે, થોડા દિવસ ફોન ઉપર વાતો થાય, 1-2 વખત મળવાનું થાય, બરાબર. એ પછી જે સારા સારા ગુણો એકાબીજા જાણે એકાબીજા વિશે, આ તો સરસ સરસ બોલે છે, આનો વાળ સરસ છે, દેખાવડી સરસ છે, બરાબર. પછી જયારે ઘરે આવે ત્યારે સતત એનું ચિંતન ચાલતું હોય, કામ ગમે એ કરતા હોય, યાદ કોને આવતી હોય, શું કરતી હશે અત્યારે, લાઈને ફોન કરવા દે ને, બરાબર, શું કરતી હશે, જમી લીધું કે નહીં, દિવસમાં 3 વાર ફોન કરે, જમી લીધું, શું જમ્યા, સતત ચિંતન ચાલે. ક્યારે ચિંતન ચાલે? ચિંતન એટલે સાદી ભાષામાં કહું તો ચિંતા કરવી. ચિંતન એટલે ચિંતા કરવી. ચિંતન એટલે સ્મરણ કરવું. ચિંતન એટલે સતત તેના વિશે વિચારવું. પણ તમે કોઈ વિશે ક્યારે વિચારો? સતત. ભગવાને કીધું કે બરાબર અંતઃકરણમાં મારું ચિંતન કરે, જેને મારા ઉપર અટૂટ શ્રદ્ધા હોય, મારી ભક્તિ કરે, આ ઉત્તમ યોગી. 6ઠા અધ્યાયના અંતે કન્ક્લુઝન આપ્યું. પણ અર્જુન કે ભગવાન આવું તો ત્યારે થશે જ્યારે તમે તમારા વિશે હજી વિસ્તારપૂર્વક સમજાવો કે તમે કોણ છો. ત્યારે ભગવાન પોતે પરમેશ્વરનું જ્ઞાન 7મા અધ્યાયની શરૂઆત કરે છે. બહુ જ મહત્વનો અધ્યાય છે અને બહુ ડિટેલ ચેપ્ટર છે. એકચ્યુઅલી 1 કલાક તો શું પણ 2 કલાકમાં પણ આ અધ્યાયને ન્યાય ના આપી શકાય, આમ જોવા જઈએ તો. એટલું ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર છે. ઓકે, પરમેશ્વર વિશેનું જ્ઞાન. ફોટો જ મૂક્યો છે મહાવિષ્ણુનો. વિચાર કરો તમે કે ભગવાન કૃષ્ણમાંથી વિસ્તારિત બલરામજી, પછી ચતુર્યુહ, બીજા ચતુર્યુહ, સંકર્ષણ, પ્રથમ પુરુષ અવતાર મહાવિષ્ણુ, બરાબર. મહાવિષ્ણુના એક એક રોમકૂપોમાંથી એક એક બ્રહ્માંડ નીકળે છે. એક બ્રહ્માંડની અંદર એક ગર્ભોદક્ષાય વિષ્ણુ, એની નાભીમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થાય. અને એ કમળની જે દાંડી રહી ને, જે બરાબર, એની અંદર 14 લોક છે. તો હવે તમે ખાલી એક વિચાર કરી જુઓ કે કમળની દાંડીની સાઈઝ કેવડી, કમળની દાંડીની સાઈઝ કેવડી. અને હવે વિચાર કરો તો એ ગર્ભોદક્ષાય વિષ્ણુ કેવડા હશે, કે એની નાભીમાંથી આ દાંડી નીકળી છે ને દાંડીમાં 14 લોક છે, તમે જે કઈ કહો હોય. તો એ ગર્ભોદક્ષાય વિષ્ણુ કેવડા હશે. અને ગર્ભોદક્ષાય વિષ્ણુ અહીંયા બેઠા છે, બરાબર. હવે આ ગર્ભોદક્ષાય વિષ્ણુ એક બ્રહ્માંડની અંદર છે. આવું એક બ્રહ્માંડ તો ખાલી મહાવિષ્ણુના એક રોમકૂપમાંથી નીકળે છે. તો એ મહાવિષ્ણુ કેવડા હશે, એ મહાવિષ્ણુની શક્તિ કેટલી હશે, આપણું મગજ કામ કરતું બંધ થઈ જાય. ખરેખર મહાવિષ્ણુ કેવડા હશે. અને આ મહાવિષ્ણુ કૃષ્ણમાંથી આવડે છે. તો કૃષ્ણની શક્તિ, કૃષ્ણ કેટલા મહાન હશે, કેટલા ઐશ્વર્યશાળી હશે. જ્યારે આ સમજવાની કોશિશ કરીને ત્યારે કૃષ્ણ સાથે આપણને પ્રેમ થાય. મારા પિતાજી આટલા બધા શક્તિશાળી છે અને હું અહીં ભિખારીની જેમ બધા પાસે માગતો ફરું છું. આનંદ કોટી બ્રહ્માંડના સ્વામી મારા પપ્પા છે અને હું ભિખારીની જેમ 200-500 રૂપિયા માગતો ફરું છું, બરાબર. જ્યારે તમે જાણશો કે આપણા પિતાજી, હું શું કામ પિતાજી વારંવાર, કારણ કે ભગવાન પોતે કહેશે આગળ, અહમ બીજ પ્રદ પિતા, હું જ તમારો પિતાજી છું, તમારા બાળકો છો. તો આપણા પિતાજી અનંત કોટી બ્રહ્માંડના સ્વામી છે. જ્યારે આપણે જાણશું, એની શક્તિને જાણશું, એના ઐશ્વર્યને જાણશું, એના વિશેનું જ્ઞાનને જાણશું, ત્યારે શું થઈ જશે? એના પ્રત્યે આકર્ષણ થશે, પ્રેમ થશે. અને ત્યારે આપણી ભક્તિની શરૂઆત થશે. ત્યારે આપણે ભોગ લગાડવાનું ચાલુ કરશું, એના માળા કરવાનું ચાલુ કરશું. તો 7મા અધ્યાય ની અંદર ખૂબ મહત્વનું છે. ભગવાન પોતાના વિશેનું જ્ઞાન આપશે. ભગવાન આ અધ્યાયની અંદર એવા 11 પ્રકારના વ્યક્તિની ચર્ચા કરે છે. પોતાના શરણે જાય, પોતાના શરણે ન જાય. અને આ અધ્યાયની અંદર એક મહત્વનો મુદ્દો દેવી દેવતાઓના ભક્તો વિશેની ભગવાન ડિટેલમાં ચર્ચા કરે. તમે લોકો લેવલ 2 માં આવશો ત્યારે હું એ ચર્ચા કરવાનો છું, કારણ કે લેવલ 1 નો મુદ્દો છે નહીં, બરાબર. દેવી દેવતાઓના ભક્તો કેવા હોય, ભગવાન એના વિશે વાત કરે છે. આ અધ્યાયમાં ભગવાન નિરાકારવાદીઓને ટાર્ગેટ કરે છે, માયાવાદીઓને. અને આ અધ્યાયની અંદર ભગવાન મહાત્મા કોને કહેવાય, ભગવાનનો શુદ્ધ ભક્ત, બરાબર, એના વિશે આવા 11 પ્રકારના લોકોની ચર્ચા કરે છે. અને છેલ્લે કન્ક્લુઝનમાં ભગવાન ફરીથી ભક્તિ આપે છે. તો આવી રીતના 7મા અધ્યાયની શરૂઆતમાં, હવે અહીંથી કયો આપણું સેશન ચાલુ થાય છે? આજે પેલા 6 અધ્યાય પૂરા થઈ ગયા છે. આજથી શું શરૂઆત થાય છે? ભક્તિ યોગ. 6ઠા અધ્યાયના અંતે ભગવાને શું કીધું? ભજતે યો માં. ભજતે એટલે શું? યોગ કરવો, પ્રાણાયામ કરવા, વેદો વાંચવા. ભજતે એટલે શું ભાઈ? સિમ્પલ સંસ્કૃત છે ને. ભજતે એટલે શું? ભજન કરવું, ભક્તિ કરવી ને. કોઈ પણ ગુજરાતી ભાષા જેવું છે ને, ભજતે, ભજન. હવે આમાં કન્ફ્યુઝન ક્યાં છે ભાઈ? બરાબર, આમાં ક્યાં ડાઉટ છે કે ભગવાન બીજું કઈ કહે છે? બહુ ક્લિયર. 6.47 વાંચી લો, બરાબર. બધા પ્રકારના યોગીઓમાંથી સર્વશ્રેષ્ઠ યોગી કોણ છે? ભગવાન તે કન્ક્લુઝન આપી દીધું. જો આ શ્લોકો, અમુક શ્લોકો તમે યાદ રાખશો ને, તો તમને કોઈ ભક્તિમાંથી પાડશે નહીં. નહીતર કેવું થશે, જ્યારથી તમે તિલક કરશો, સમાજની અંદર જશો,
એટલે પેલા તો તમારા પગ ખેંચવા વાળા આપણા જ છે, બરાબર, કે તિલક કરવાની શું જરૂર છે, ભક્તિ કરવાની શું જરૂર છે, ક્યાં લખ્યું છે ભક્તિ કરવાનું? કર્મ કરો, કર્મ, બરાબર, બસ કર્મ કરો, કોઈનું દિલ ના દુભાવો. આવા તમને 1000 લોકો સવારથી રાત સુધીમાં મળવા મળશે તમને. તો તમારી પાસે જયારે આ શ્લોકનું ભંડોળ હશે, થોડું તમને આમાંથી બરાબર સમજ્યા હશો, તો તમે એટલીસ્ટ, ભલે તમે એને કદાચ આન્સર ના આપી શકો, કદાચ એને તમે ભક્ત ના બનાવી શકો, એને કદાચ તમે સમજાવી ના શકો, પણ એટલીસ્ટ તમે પ્રોટેક્ટ થઈ જશો, તમારી ભક્તિ પ્રોટેક્ટ થશે. એટલા માટે ગઈકાલે વાત કરતા હતા ને, આપણે ઉર્મિલા માતાજીનો પ્રશ્ન હતો કે ભાઈ ખાલી હરિનામ કરીએ અને બિલકુલ સાંભળીએ નહીં, શ્રવણ ના કરીએ તો અઘરું છે. ભક્તિમાં એડવાન્સ થવું વેરી ડિફિકલ્ટ વિધાઉટ શ્રવણ. એટલે તમે જોયું નવધા ભક્તિમાં પ્રહલાદ મહારાજ છે એ નવધા ભક્તિ, જે પગથિયા, 9 પ્રકારની ભક્તિ જે આપે, એમાં પહેલું પગથિયું શું છે? શ્રવણ. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ, છે ને પેલું પગથિયું પ્રહલાદ મહારાજ કે શ્રવણ બહુ જ મહત્વનું છે. તો ભગવાન વિશેનું આ જ્ઞાન સાંભળવું જોઈએ. અને એ જ ભગવાન અહીં કહે છે, પેલો શ્લોક વાંચો, શું કહે છે? તત્શૃણુ, અર્જુન હવે તું સાંભળ, સાંભળ. હવે કોઈ એમ કે આમાં ભક્તિ યોગ ક્યાંથી શરૂઆત થયો? તો શ્લોક વાંચી લો. મૈયા આસક્ત મના પાર્થ, કે હે અર્જુન તારું મન મને આપી દે. એટલે શું? ભક્તિ. મૈયા આસક્ત મના પાર્થ, મન આપી દેવું એટલે શું? એના વિશે વિચારવું, એનું ચિંતન કરવું, ભક્તિ. યોગમ યુંજન મદ આશ્રય, મારી સાથે યોગ તું જોડાઈ જા. મદ આશ્રય, મારા આશ્રયમાં આવી જાય. કોકના આશ્રયમાં જવું એટલે શું? ભક્તિ. અસંશયમ સમગ્રમ મામ યથા જ્ઞાસ્યસી તત્શૃણુ, કોઈ પણ ડાઉટ વગર ભગવાનને જાણવા એટલે શું? ભક્તિ. છે ને? એક શ્લોકની અંદર જ કેટલી બધી જગ્યાએ તમે જોઈ શકો છો કે ભગવાન ભક્તિ વિશે વાત કરી રહ્યા છે. એટલે ભગવાન કહે છે, અર્જુન હે પૃથાપુત્ર, સાંભળ તું કેવી રીતના મારી ભાવનાથી પૂર્ણ. ભગવાને આગળ કીધું ને, યોગીનામ અપી સર્વેશામ મદગત્યન અંતર આત્મના, જેના અંતર આત્મામાં મત એટલે કે હું છું, બરાબર. તો અર્જુને પૂછ્યું, ભગવાન મારા અંતરાત્મામાં, અમારા બધાના અંતરાત્મામાં તમારું ચિંતન થાય, તો આવું કંઈક તો સંભળાવો. તો ભગવાન કે હા તું સાંભળ, કેવી રીતના મારી ભાવનાથી, બરાબર, મારી ભાવના, મારા વિચારો અને તારું મન મારામાં અનુરક્ત, મતલબ અંતરાત્માના. જે આગળ 6થા અધ્યાયનો છેલ્લો શ્લોક ના શ્લોક 2 કનેક્ટ કરી લો તો ખબર પડી જાય કે અધ્યાય શું કામ ચાલુ થયો છે, બરાબર. તો હવે તું સાંભળ, ભગવાન કે હું તને સંભળાવીશ, અને એકવાર તું સાંભળી લઈશ ને તો કોઈ તને ડાઉટ નહીં રહે. અત્યારે આપણને ડાઉટ છે, કૃષ્ણ ભગવાન છે, રામ ભગવાન છે, શિવજી ભગવાન છે, દેવી દેવતા ભગવાન છે, સાંઈબાબા ભગવાન છે. કોણ ભગવાન? કોણ છે? આપણે બધાને ભગવાન બનાવ્યા છે. આપણી ઘરે મંદિર છે, ખરેખર મંદિર નથી, મોલ બનાવ્યો છે આપણે. કોઈને ખોટું ન લાગવું જોઈએ ભાઈ, બરાબર. નાનાથી લઈને મોટા બધા ફોટા, જેટલા બજારમાં જેટલા ફોટા મળે ને જેટલા હગાવાલા આપણને આપી જાય, બધા મૂકી દીધા. ખોટું ન લાગવું જોઈએ કોઈને, કારણ કે આપણને ખબર નથી ભગવાન કોણ છે, બરાબર ને. ખાસ તો સનાતનીઓ, આપણે તો ગમે માણસોને તરત ભગવાન બનાવી નથી દેતા, બરાબર. તમે જ મારા ભગવાન. કોઈક મુશ્કેલીમાં 5000 રૂપિયા ઉછીના આપે, તમે જ મારા ભગવાન, બરાબર. ડોક્ટરને તો આપણે રોજ ભગવાન બનાવી છે, એવરીડે. તમે જ મારા ભગવાન. થોડુંક જો બરાબર બીમારીમાંથી બહાર કાઢી લે, તમે મારા ભગવાન. આવડું મોટું શરીર આપ્યું છે, બરાબર. અને કહેવાય કે આપણા જન્મ પહેલા માતાના ગર્ભમાં હતા, અને જેવા આપણે આ કહેવાય ધરાતલ ઉપર, પૃથ્વી ઉપર આપણે આવ્યા, એની પહેલા આપણી જમવાની વ્યવસ્થા કોને કરી? આપણા માતાના સ્તનમાં દૂધ પ્રગટ કર્યું, કોને કર્યું? સાયન્ટિસ્ટ હોય, વૈજ્ઞાનિક હોય, માતા પિતા દ્વારા થયું, કોને કર્યું? આપણા જન્મ પહેલા આપણી જમવાની વ્યવસ્થા જેને કરી એ ભગવાન. આપણે એને કોઈ દી કીધું બરાબર કે તમે મારા માટે કેટલું કર્યું છે, હું તમારો આભારી છું, બરાબર. જો કેટલી વ્યવસ્થા છે. જયારે આપણા મોઢામાં દાંત નહોતા ત્યારે આપણા માટે દૂધની વ્યવસ્થા ભગવાને પહેલેથી કરી રાખી હતી. એના મોઢામાં દાંત નથી, આ ખાશે શું, બહાર આવશે તો, બરાબર, વ્યવસ્થા કરીને મૂકી છે, બરાબર. ભગવાનને ભૂલવા બહુ અઘરા છે. જો ખરેખર આ અધ્યાય 7મો અધ્યાય તમે બરાબર જાણો, ઘણા બધા એમ કહે ને ભગવાનને યાદ કેમ કરવા? પ્રભુપાદ કહેતા હતા કે યાદ કરવાની, ભગવાનને ભૂલવા જ અઘરા, ભગવાનને ભૂલવા અઘરા છે. દરેક વસ્તુમાં ભગવાન છે. ભગવાન વગરનું કોઈ અસ્તિત્વ ટકતું નથી. ધેટ ઇઝ ઇમ્પોસિબલ. એટલે ભગવાન કે તું સાંભળ, બરાબર, બધી જ તારી શંકાઓ છે દૂર થઈ જશે. અસંશયમ. આપણને બહુ ડાઉટ છે,
શંકા છે આપણને, અને આ જે શંકા છે ને એ આપણી શ્રદ્ધાનો નાશ કરે છે. શું કામ ડાઉટ છે આટલા બધા આપણને? આજે આપણા શાસ્ત્ર ઉપર, ભગવદ્ ગીતા ઉપર વિશ્વાસ નથી, ભાગવતમ ઉપર આપણને વિશ્વાસ નથી. શું કામ? આપણા ઉપર મુઘલોનું એક બરાબર આક્રમણ થયું, આપણા ગુરુકુળ તોડી નાખ્યા, આપણી એને એમ કે આપણી શ્રદ્ધા તૂટી જશે, બરાબર. પણ મહાન મહાન રાજાઓ દ્વારા રક્ષણ થયું, મંદિર આપણે ફરીથી બનાવ્યા, આપણી શ્રદ્ધાને તોડી શક્યા નહીં એ લોકો. એના પછી અંગ્રેજો આવ્યા. અંગ્રેજો બહુ સ્માર્ટ હતા. એ લોકો ભારતમાં આવ્યા પહેલા એની પહેલા એને સ્ટડી કર્યું, બરાબર, કે આ ભારતના લોકોને કઈ રીતના ગુલામ બનાવી શકાય. મેક્સ મુલર ને બીજા બધા સાયકોલોજીસ્ટ ને ફિલોસોફર ને લોકો ભારતમાં આવ્યા, બરાબર. અને તમને નામ સાંભળ્યું છે લોર્ડ મેકોલે, બરાબર. તો ભારતમાં ઉત્તરથી દક્ષિણ ને પૂર્વથી પશ્ચિમ આખા ભારતમાં પરિભ્રમણ કરી અને પછી લંડન જઈને લંડન બ્રિટિશ પાર્લામેન્ટની અંદર લેટર એને રજૂ કર્યો કે ભારત દેશને ગુલામ બનાવવો બહુ અઘરો છે, વેરી ડિફિકલ્ટ, બરાબર. હું ઉત્તરથી દક્ષિણ પૂર્વથી પશ્ચિમ ફર્યો છું, બધા લોકો ઇન્ડિવિજ્યુઅલ ઇન્ડિપેન્ડન્ટ છે, બરાબર. પૂર્ણ એક એક ગામ સ્વતંત્ર છે, કારણ કે ત્યારે આપણે બાર્ટર સિસ્ટમ ચાલતી હતી. એક ગામની અંદર કોઈ ખેતીવાડી કરે, ઘઉં ઉગાડ્યા હોય તો ઘઉં છે એ દઈ જાય અને જે કુંભાર હોય એની પાસેથી માટલું લઈ જાય. આ સિસ્ટમ ચાલતી હતી. આપણી ઇકોનોમી આપણા ગામ ઉપર આપણી ઇકોનોમી નિર્ભર હતી, આપણે બીજા સિટી ઉપર પણ નિર્ભર નહોતા. આજે આપણે ભલે એમ કહીએ છીએ કે આપણે સ્વતંત્ર થઈ ગયા, પણ પાછળ નજર કરીને જો ખરા અર્થમાં સ્વતંત્ર છીએ, બરાબર. અમેરિકાનું શેર બજાર ગબડે ને, બીજા દિવસે ભારતની અંદર શેર બજારનું કાર્યક્રમ પૂરો થઈ જાય, કેટલાય લોકો સુસાઇડ કરી લે, કેટલા લોકોના ઘર છે તબાહ થઈ જાય, બરાબર. ગલ્ફ કન્ટ્રીઝની અંદર પેટ્રોલના ભાવ વધે, બીજા દિવસે અહીંયા આપણી બધી જ વસ્તુના ભાવ વધી જાય, બધી જ વસ્તુ નાનાથી લઈને મોટું. કેવી રીતના તમે સ્વતંત્ર કહો છો આપણને, પોતાની જાતને? એ આપણે કહીએ છીએ, બરાબર. લોર્ડ મેકોલોએ એ સમયે આ લેટર લંડનની પાર્લામેન્ટમાં રજૂ કરીને કીધું કે ભારત દેશને ગુલામ બનાવવો બહુ મુશ્કેલ છે. મારી પાસે એક યુક્તિ છે, લોર્ડ મેકોલે કે. શું યુક્તિ છે? તો કે આ બધા ઇન્ડિવિજ્યુઅલ ઇન્ડિપેન્ડન્ટ છે એનું કારણ એક જ છે, એની એજ્યુકેશન સિસ્ટમ, ગુરુકુળ પદ્ધતિ. ભારતની અંદર જે ગુરુકુળ પદ્ધતિ હતી એની અંદર અલગ અલગ પ્રકારની 56 પ્રકારની વિદ્યાઓ આ લોકોને શીખડાવવામાં આવે છે, બરાબર. અને એ લોકોને બધું આવડે છે, એને રસોઈ બનાવતા આવડે છે, એને શિકાર કરતા આવડે છે, અને બધું આવડે છે. એટલે એ બધા ઇન્ડિપેન્ડન્ટ નથી, બરાબર. એ બધા ઇન્ડિપેન્ડન્ટ છે, કોઈ ઉપર ડિપેન્ડેબલ નથી. તો શું કરવું જોઈએ? તો કે એક કામ કરીએ કે આ લોકોની એજ્યુકેશન પદ્ધતિને તોડી નાખીએ, બરાબર. લોર્ડ મેકોલે પેલી યોજના આ મૂકી. એટલે એ લોકો ભારતમાં આવ્યા અને પહેલું કામ કર્યું, આપણા ગુરુકુળો તોડી નાખ્યા, બરાબર. જેટલા આપણા ગુરુ હતા, બરાબર, એ બધાને જેલમાં નાખ્યા અને કેટલા બધાને મારી નાખ્યા, બરાબર. અને આપણી એજ્યુકેશન સિસ્ટમ જે ગુરુકુળ વાળી પદ્ધતિને બંધ કરી અને લોર્ડ મેકોલે એજ્યુકેશન સિસ્ટમ એને ભારતમાં લાદી દીધી. આજે તમે હું જે સિસ્ટમ ભણ્યા ને એને લોર્ડ મેકોલે એજ્યુકેશન સિસ્ટમ કહેવાય છે, કે જે ભણવાનો માત્ર એક જ હેતુ આપણને સમજાવ્યો કે ભણી પૈસા કમાવાના, ભોગ કરવાનો અને બસ નોકરી કરવાની. યસ સર, યસ સર, ગેટા બહાર કાઢવાના ભણી ભણીને. એવું જ થાય છે ને અત્યારે. ભણવાનો હેતુ શું છે? તમે કોઈ પણ સ્કૂલમાં જાઓ અને કોલેજમાં જઈને છોકરાઓને પૂછો કે ભાઈ ભણીને શું કરશો તમે? 12 વર્ષ 15 વર્ષ ભણશો, શું કરશો? મોટો માણસ બનીશ. અચ્છા, મોટો માણસ એટલે શું? એક્ઝેક્ટ શું વ્યાખ્યા? તો કે મારી પાસે બહુ રૂપિયા હશે. અચ્છા, બહુ રૂપિયા શું કરશું? તો કે બહુ મજા કરશું, અમેરિકા જાશું, કેનેડા જાશું, યુએસ યુકે જાશું, બધા મજા કરશું. આ ખરેખર જ્ઞાનનો હેતુ આ છે? મજા તો શેરીના કૂતરાને ભૂંડાઈ કરે છે, બરાબર. અને આપણને જે મજા આવે છે સેમ મજા આવે છે એ નહીં, બરાબર. શાસ્ત્ર કે છે. તો આ એજ્યુકેશન સિસ્ટમના કારણે આપણને એવું ભણાવવામાં આવ્યું છે, આપણને ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ ભણાવવામાં આવ્યો અને આપણને શીખડાવ્યું કે ભાઈ વાંદરામાંથી માણસ આવ્યા. આવું ભણ્યા કે નથી ભણ્યા તમે લોકો? ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ લખીને આપણે પાસ થઈને આવ્યા છીએ. ડાર્વિનના ઉત્ક્રાંતિવાદમાં એવું કીધું પેલા આપણે વાંદરા હતા પછી આપણે માણસ બની ગયા. અચ્છા, તો ત્યારે વાંદરામાંથી માણસ બનતા હોય, આજે કોઈ વાંદરામાંથી માણસ બન્યો હોય એવું જોયું? બરાબર. જુનાગઢમાં શક્કરબાગ છે, શક્કરબાગમાં કેટલાય બધા વાંદરા છે. વૃંદાવનમાં જાઓ કેટલા બધા વાંદરા છે, બરાબર. કોઈ દિવસ વૃંદાવનમાંથી બરાબર એવું જોયું કે ભાઈ આ વાંદરામાંથી એક માણસ બને છે? નગરપાલિકામાં ફોન કર્યો કે ભાઈ અહીંયા 500 વાંદરા છે પણ એમાંથી 5 એવા લાગે છે કે જે માણસ બનતા હોય, નજીક પહોંચી ગયા છે, તો આનું આધાર કાર્ડની વ્યવસ્થા શું કરવાની? આનું નામ ઠામ કઈક વ્યવસ્થા કરો. આવું કઈ કમ્પ્લેન, કોઈ ઇન્કવાયરી નહીં. તેથી વાંદરામાંથી માણસ બનતા હોય તો આજ શું કામ ના બને? બરાબર. એટલે આવી મૂર્ખા જેવી આપણે ફિલોસોફીઓ ભણાવી, એજ્યુકેશન સિસ્ટમ ભણાવી અને આપણા શાસ્ત્ર
ઉપરનો આપણો વિશ્વાસને તોડી પાડ્યો. આજે તમે પૂછો, બરાબર, હાઈલી એજ્યુકેટેડ માણસોને પૂછો ભગવદ્ ગીતામાં કેટલા શ્લોક છે, ખબર જ નથી. બરાબર, કઈ ખ્યાલ નથી. ભગવાન વિશે, સ્પિરિચ્યુઅલ નોલેજ વિશે, મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય વિશે કઈ ખબર નથી. એટલા માટે ભગવાન કહે છે કે તમે સાંભળો, તત્શૃણુ. આ સાંભળશો તો શું થશે? અસંશયમ, બધા જેટલા સંશય છે એ નીકળી જશે. બરાબર. અને આ કોણ કરાવી શકે ખરેખર? તો કે જે ગુરુ હોય એ કરાવી શકે. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા. ગુરુ જ્યારે આવે એ જ્ઞાન રૂપી જે અંજન, બરાબર, જે સલાકા લઈને જે અંજન આપણી આંખમાં આંજે, ત્યારે બધું પ્રકાશિત થઈ જાય, બધું ખબર પડી જાય ને કે મારો જન્મ શેના માટે છે, હું શું કરી રહ્યો છું. સવારથી ઉઠીને રાત સુધી હું શેની પાછળ દોડી રહ્યો છું, ખરેખર એના માટે છું. બરાબર. કેટલા બધા ધનાઢ્ય લોકો, અડધું ભારત, પૂર્ણ ભારત જે લોકો જીતી ગયા હતા, એ લોકો કબરમાં દટાઈ ગયા છે. મારા 2 હાથ બહાર રાખજો ને કેજો બધાને કે ભાઈ હું કાંઈ ભેગું લઈને ગયો નથી. એવા કેટલાય સિકંદર ને કેટલાય એવા હતા જે મરી ગયા. કોઈ મતલબ રહેતો નથી, કોઈ યાદ નથી કરતું અત્યારે. બરાબર. મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય છે નહીં. મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય છે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. મારો જન્મ શું કામ છે જાણવું. એટલે ભગવાન કહે છે કે જાણો. ઓકે, તો ભગવાન કે જ્ઞાન કેવું છે? જ્ઞાનમ તે અહમ સવિજ્ઞાનમ. ભગવાન કે હું જ્ઞાન આપીશ. એક તો જ્ઞાન એટલે થિયરી, સવિજ્ઞાનમ એટલે કે સાયન્સ. સાયન્સ એટલે વિજ્ઞાન એટલે શું? વિજ્ઞાનનું ઇંગ્લિશ સાયન્સ, ખબર પડે ને? વિજ્ઞાન એટલે સાયન્સ, પ્રેક્ટિકલ નોલેજ જેને તમે કહો છો. બરાબર. જ્ઞાન વિજ્ઞાનમ. બરાબર, કે એક તો થિયરિકલ નોલેજ પણ આપીશ અને સાથે સાથે એનું સેલ્ફ રિયલાઇઝેશન કેવી રીતના થાય. એવું નહીં ખાલી ભગવદ્ ગીતામાં આપ્યું છે ખાલી થિયરી વાંચી, નહીં. ભગવદ્ ગીતાને પ્રેક્ટિકલી જીવનમાં કેમ ઉતારી શકાય? વિજ્ઞાનમ. વિજ્ઞાન એટલે સાયન્સ. સાયન્સ એટલે જે પ્રેક્ટિકલ છે એને જ માને છે સાયન્સ. મને દેખાય એ માનું. એટલે અહીંયા ભગવાન શબ્દ વાપર્યો સવિજ્ઞાનમ. વિજ્ઞાન સાથે આપીશું કે તમે એને રિયલાઇઝેશન કરી શકશો. તમે તમારા જીવનમાં પરિવર્તનને, બરાબર, તમે રિયલાઇઝેશન કરી શકશો. તમે તમારો આત્મ સાક્ષાત્કાર કરી શકશો. તમને ખ્યાલ આવી જશે. આવું જ્ઞાન હું આપીશ. જ્ઞાન તે હમ સવિજ્ઞાનમ વ્યક્ષામી અશેષતઃ. એક વખત હું આ કહીશ ને પછી તારે બીજું કઈ જાણવા જેવું રહેવાનું જ નથી. ભગવાન કે બહુ ક્લિયર છે ભગવદ્ ગીતાની અંદર. ભગવાન કહે છે કમ્પ્લીટ નોલેજ છે. ભગવદ્ ગીતાનું જ્ઞાન કેવું છે? કમ્પ્લીટ. કોઈ વ્યક્તિ ભગવદ્ ગીતાના 700 શ્લોક, પ્રભુપાદ કહે છે અમારા આચાર્ય કે કોઈ ખાલી એને ભગવદ્ ગીતા બરાબર સમજી લે ને 700 શ્લોકની, તોય ભગવદ્ ધામ જતો રહે. ખાલી કોઈ 700 શ્લોકની ભગવદ્ ગીતા બરાબર સમજી લે અને એ ભગવદ્ ગીતામાં આપેલા ભગવાનના ઉપદેશ ને જીવનમાં એપ્લાય કરી દે, બરાબર, તો ભગવદ્ ધામ જતો રહે. 700 શ્લોકની ભગવદ્ ગીતા પૂરતી છે. આ જ વસ્તુ આપણે પહેલા દિવસે ચર્ચા કરી હતી ને, શંકરાચાર્યજીએ જે મહાત્મા આપ્યું એને જ કીધું ને, એક શાસ્ત્ર પૂરતું છે, એકો શાસ્ત્રો. બરાબર. તો ભગવાન આ કહે છે અને ભગવાન આગળ કહે છે કે આટલું ક્લિયર કટ જ્ઞાન છે છતાં પણ લોકો ભગવદ્ ગીતાના શરણે આવતા નથી. શું કામ? તો કે સરળ છે પણ ઇઝીલી, બરાબર, બધા પાસે અવેલેબલ થતું નથી. કારણ કે જેની પાસે સુકૃતિ હોય એને પ્રાપ્ત થાય. બરાબર. મનુષ્યાનામ સહસ્ત્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધયે. હજારો મનુષ્યો માંથી કોઈ એક વ્યક્તિ છે એ યતન એટલે પ્રયત્ન કરવો. શેના માટે? સિદ્ધિ માટે. હજારો માંથી કોઈ એક એવો માણસ હશે જે સિદ્ધિ માટે પ્રયત્ન કરશે. હિમાલય જાય, એક પગે ઉભો રહે, હાથ ઊંચો રાખશે, 14 વાર હાથ ઊંચો, કાંટા ઉપર હોઈ જાય, અગ્નિમાં હોઈ જાય, માથું નીચું કરશે, પગ ઊંચા રાખશે, આવા કેટલાય અખતરા કરશે સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે. હજારો માંથી એકાદો. ભગવાન કહે છે યતતામ અપી સિદ્ધાનામ. આવી જે સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે જે યતન કરતો હોય, મહેનત કરતો હોય, આવા હજારોમાંથી કશ્ચિન માવેતિ તત્વત. કશ્ચિન મામ. મામ એટલે કોની વાત કરે છે? મામ એટલે કૃષ્ણની વાત છે. અહીંયા કન્ફ્યુઝ બિલકુલ નહીં થતા, કારણ કે હું ફરીથી તમને યાદ દેવડાવી દઉં. લોકો આ જ રીતના ભગવદ્ ગીતા ના નામે માણસોને છેતરે છે. ભગવદ્ ગીતા આપણને એમ થાય કે આની ભગવદ્ ગીતા છે, આ ભગવદ્ ગીતા છે. હકીકતે પોતાના વિચારો ભગવદ્ ગીતા થકી આપવા હોય છે. ખાલી ટાઇટલ ભગવદ્ ગીતાનું આપવું હોય છે. ભગવદ્ ગીતાને ખંભે બંદૂક રાખીને ફોડવાની વાત છે. બરાબર. અને એવી કેટલી ભગવદ્ ગીતા સમાજમાં છે કે જેને કૃષ્ણને જ નકારી દીધા છે કે કૃષ્ણ તો એક સામાન્ય માણસ હતા. બરાબર. થોડી ઘણી સિદ્ધિઓ હતી બસ. અચ્છા, 6 દિવસના બાળક પાસે કઈ સિદ્ધિ હોય?
કૃષ્ણ 6 દિવસના હતા અને પૂતનાનો વધ કર્યો, તો કઈ સિદ્ધિ 6 દિવસમાં કઈ તપશ્ચર્યા કરી હતી કૃષ્ણએ? બરાબર. તો ભગવાનની ઈર્ષા છે એટલા માટે. એટલે ભગવાન આ કહે છે કે આવી સિદ્ધિ પ્રાપ્ત કરનારા હજારો હોય ને, એમાંથી કશ્ચિન મામ વેતી તત્વત. આ તત્વત શબ્દ આગળ પણ આવ્યો હતો ને, મેં ડિટેલમાં ત્યારે તમને સમજાવ્યું હતું. તત્વત ક્યાં આવ્યો હતો? બોલો. તત્વત મામ વેતી તત્વત ક્યાં આવ્યો હતો શબ્દ? યાદ કરો શ્લોક. જન્મ દિવ્યમ કયો? જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેતિ તત્વતઃ ત્યક્ત્વા દેહં મામેતિ સો અર્જુન. જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેતિ તત્વતઃ. અહીંયા પાછું છે વેતિ તત્વતઃ. તત્વતઃ એટલે ફિલોસોફિકલી જાણવું, ડિટેલમાં જાણવું. બરાબર. ભગવદ ગીતાના શરણે જઈ, ભાગવતમના શરણે જઈ અને કૃષ્ણને જાણવા, એને કહેવાય તત્વતઃ. ગુરુના ચરણકમળમાં બેસીને ભગવાનને ઓળખવાની કોશિશ કરવી, એને કહેવાય તત્વતઃ. તત્વ જાણવું. તત્વ આપણે નથી કહેતા આની અંદર તત્વ શું છે? ઇન્ગ્રેડિયન્ટ. તત્વ એટલે સાદી ભાષામાં આપણે જે કોઈ વસ્તુ બજારમાં લેવા જાય તો એની અંદર ઇન્ગ્રેડિયન્ટ ના લખેલા હોય. બરાબર. કે ભાઈ લેઝની વેફર લેવા જાવ તો લખ્યું હોય આની અંદર બટેટા આટલા છે, નમક આટલું છે, ઓલું નમક છે, સિંધાલું છે કે ફલાણું છે, આ છે, કલર નાખ્યો છે, પ્રિઝર્વેટિવ છે કે નહીં, અને કહેવાય તત્વતઃ. તો ભગવાન કહે છે ઉપર છલું નહીં. બરાબર. કે મથુરાની જેલમાં કૃષ્ણનો જન્મ થયો ને પછી વાસુદેવ ટોપલામાં લઈને જ્ઞાન માખણ ચોયરું, બસ ભયો જન્માષ્ટમી આવે વર્ષે એકવાર, મંદિરે અમે જાય છે રેગ્યુલર. ભગવાન કે આવું નહીં. તત્વતઃ કૃષ્ણ કોણ છે, ખરેખર ભગવાન કોણ છે, આ જાણવાની કોશિશ કરો. તત્વતઃ. અને આ કોઈ જાણે, ભગવાન કે વિરલાવું છે. આ કઈ બધા તો આ જાણવા આવવાના છે નહીં. ભક્તિ સરળ છે. બરાબર. પણ બધા માટે નથી. એટલે ભગવાન એ કહે છે કે હજારો લોકોમાંથી કોઈ એકાદો સિદ્ધિ પ્રાપ્ત કરવા જાય ને, આવા સિદ્ધિ પ્રાપ્ત કરવા જતા ને એમાંથી એકાદો વિરલો એમ કહે છે કે ના, મારે તો કૃષ્ણને જાણવા છે. મામ કૃષ્ણ તત્વતઃ. મારે કૃષ્ણને ડિટેલમાં જાણવા છે. બરાબર. તમે આ બાજુમાં ફોટો જુઓ, મેરેથોન દોડનો ફોટો છે. હજારો લોકો દોડતા હોય છે. બરાબર ને? પણ એમાં મેડલ લેવા માટે કેટલા દોડતા હોય? 2-3 જણા, 5 જણા બહુ તો, 10 જણા બહુ તો, હજારોમાંથી, કે જેને આખું વર્ષ મહેનત કરી હોય, કોચ રાખ્યા હોય, રોજ દોડવા જતા હોય. શું કામ? તો કે આ વખતનું મેરેથોન આવે ને તો જીતવું છે. બાકી બધા મારા જેવા હોય. 8 વાગે ઉઠવાનું, ક્યાંથી મેરેથોન ચાલુ થઈ છે, હવે ક્યાં પહોંચી, અડધેથી જોડાઈ જવાનું, ટી શર્ટ પહેરી લેવાનું મેરેથોનનું. બરાબર. અને થોડીક વાર દોડવાનું, એકાદો વિડીયો ઉતારી લેવાનો, સેલ્ફી લઈ લેવાની અને વોટ્સએપમાં ઇન્સ્ટાગ્રામમાં મૂકી દેવાનું મેરેથોન. બરાબર. એટલે હેલ્થ કોન્શિયસ લાગીએ આપણે. કોઈ મેડલ જો જીતું હોય તો મેડલ થોડી વાર ઉછીનું લઈ લેવાનું, દાંતની વચ્ચે રાખીને એક ફોટો પાડી લેવાનો અને મૂકી દેવાનો. હેલ્થ કોન્શિયસ. બાકી આના માટે બધા દોડતા હોય. એટલે ભગવાન એ જ કહે છે કે જીવન જીવવા માટે હજારો લોકો જીવી રહ્યા છે તમારી આજુબાજુમાં. આજ તો રવિવાર છે. બરાબર. લાખો લોકો. વિચાર કરો કે ગુજરાતી ભાષાના જાણકાર કેટલા લોકો છે. આખા ગુજરાતની અંદર 5 કરોડ કરતા વધારે વસ્તી છે. એના કરતા અલગ અલગ બરાબર જગ્યાએ વિદેશની અંદર ગુજરાતીઓ એટલા બધા વસેલા છે. પણ આ ક્લાસની અંદર સંખ્યા કેટલી છે? 116 જણાની. રોજ તો હજી 140-50 ની આસપાસ પહોંચે છે. આજ રવિવાર છે પાછો, એટલે આજ આરામમાં છે ઘણા બધા મહાશયો. બરાબર. તો ભગવાન કે ડિફિકલ્ટ છે, બધા માટે નથી. જીવન જીવવા તમારી આજુબાજુમાં જો લોકો જીવન જઈ રહ્યા છે, સવારે ઉઠે છે, નોકરીએ જાય છે, પૈસા કમાય છે, સાંજે આવે છે, પત્ની બાળકો, આ બધું ચાલે છે. આહાર, નિંદ્રા, ભય અને મૈથુન. પણ એમાંથી એકાદો વિરલો એવો હશે કે જે વિચારશે કે ના, મારો જન્મ શેના માટે છે. બરાબર. હજારો લોકો પૈસા કમાય છે, મિલિયોનર્સ બિલિયોનર્સ છે જ અહીંયા. બરાબર. અને શું એ લોકો સુખી છે? બરાબર. આપણે જોઈએ છે એમેઝોન ના માલિક, બરાબર, સુખી છે બધા. બરાબર. પછી હમણાં સ્ટીવ જોબ્સ, એપલ કંપનીના જે માલિક સીઈઓ, બરાબર, સુખી છે આ બધા. અચ્છા, સુખી હતા તો એના પત્નીને પછી પ્રયાગમાં જઈ અને સ્પિરિચ્યુઅલ પ્લેટફોર્મ ઉપર આવવાની શું જરૂર પડે? જે એપલના મોબાઈલ માટે આપણે લોકો તલપાપડ હોઈએ છીએ ને, કે 2 લાખનો મોબાઈલ આવે તો હું સુખી થઈ જઈશ. અને એ એપલના કંપનીના જે માલિક, બરાબર, એની પાસે તો એપલની બધી પ્રોડક્ટ હશે ને, પણ એને લાગે છે કે આનાથી કઈ સુખ નથી મળવાનું. સુખ મળશે સ્પિરિચ્યુઅલ, આધ્યાત્મિકતાના શરણે જવાથી. તો હમણાં કુંભમાં આવ્યા, આધ્યાત્મિકતાના શરણે ગયા. બરાબર. તો એને ખબર છે કે આ બધું કરવાથી સુખ નથી મળવાનું. સુખ મળશે અલ્ટિમેટલી આધ્યાત્મિક.
સ્પિરિચ્યુઅલ પ્લેટફોર્મ ઉપર જવાથી. તો આવા તો વિરલા હશે, ભગવાન કહે છે. હવે આવાય કેટલા હશે કે ભાઈ અલગ અલગ પ્લેટફોર્મ ઉપર જશે, બરાબર, પણ ભગવાન કે મને જાણવા વાળા એ તો એના કરતા રેર છે. મતલબ આ તમારા માટે છે. તમે અહીંયા 116 જણા બેઠા છો, તમે રેર છો, જેમ્સ છો, તમે રત્ન છો ભગવાન માટે. ભગવાન કે બહુ ઓછા હોય કે મને જાણવાની કોશિશ કરે. બાકી 3જો અધ્યાય કર્મયોગ આવે, જાણી લે કર્મ કરવાનું છે, ભાગી જાય. 7મો અધ્યાય, 8મો અધ્યાય, 9મો અધ્યાય સુધી પહોંચે જ નહીં. 12મો અધ્યાય ભક્તિ યોગ સુધી આવે જ નહીં, બરાબર. તો ભગવાન અહીંયા કહે છે કે મને તત્વતઃ જાણો. ભગવાનને જાણવું તો ભગવાનની શક્તિ વિશે આપણે પેલા જાણીએ તો ભગવાન પ્રત્યે પ્રેમ થાય. એટલે ભગવાન પોતાની શક્તિ વિશે 4-5મા શ્લોકની અંદર વાત કરે છે, એટલે કે પ્રકૃતિ વિશે વાત કરે છે. અહીંયા જે વાત થઈ પ્રકૃતિ, ભૂમિરાપો અનલો વાયુ ખમ્મનો બુદ્ધિરેવ ચ અહંકાર ઇત્યમ મે ભીના પ્રકૃતિ અષ્ટધા. પ્રકૃતિ કે ભાઈ પંચ મહાભૂત, પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ અને મન બુદ્ધિ ને અહંકાર. આ જે 8 જે છે ભગવાનની કેવી ભૌતિક શક્તિઓ છે. કૃષ્ણ કે આ મારી શક્તિ છે. અહંકાર ઇત્યમ મેં, મારી શક્તિ છે ભગવાન કે. હવે મને કહો કે આ જગતની અંદર આ પંચ મહાભૂતની બહારનું કયું વસ્તુ તમે જોઈ શકો છો? પંચ મહાભૂતની બહાર કઈ હોય એવું તમને નામ આવડતું હોય તો બોલો, છે કઈ? આપણું શરીર પંચ મહાભૂતનું બનેલું છે. આજુબાજુમાં જે કઈ પણ તમે જુઓ પંચ મહાભૂતનું છે. શેનું છે? તો ભગવાન કે મારી શક્તિ છે. તો કૃષ્ણને કેમ ભૂલી શકાય? તમારા હાથમાં મોબાઈલ આવે એ પંચ મહાભૂતનો છે. તમને યાદ આવવું જોઈએ કે મારા કૃષ્ણની શક્તિ છે. તમે જે ખુરશી ઉપર બેઠા છો, લાકડાની ખુરશી, ભગવાન કે એ પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ એમાંથી જ બને છે. અને એ મારી શક્તિ છે. તમને તરત બરાબર આભાર પ્રગટ થવો જોઈએ, ભગવાને કેટલું મને આપ્યું છે વ્યવસ્થા કરીને, બરાબર. બહાર નીકળો, સૂર્યપ્રકાશ ને જો તરત તમને યાદ આવવું જોઈએ, ભગવાનની શક્તિ છે આ તો. ભગવાન એટલા માટે આ બધી વસ્તુની ચર્ચા કરે છે જેથી આપણને ભગવાન પ્રત્યે આકર્ષણ થાય, પ્રેમ થાય. ભગવાન એક્ઝામ્પલ આપી. પેલા પ્રકૃતિ વિશે વાત કરે છે અને બીજું જીવ. પ્રકૃતિ, હવે જીવ. 5મા શ્લોકની અંદર ભગવાન કહે છે કે ભાઈ આગળ જે વાત કરી પંચ મહાભૂત, મન બુદ્ધિ ને અહંકાર, એ નિકૃષ્ટ શક્તિ છે. એના કરતા એક ચડિયાતી શક્તિ છે મારી, એ જીવ, એટલે કે આપણે બધા આત્મા. ભગવાન એની વાત કરે છે. જીવ ભૂતા મહાબાહો, જીવો જે છે મારી ચડિયાતી શક્તિ છે. પેલા પ્રકૃતિની વાત થઈ, બીજા જીવની વાત થઈ. તો જીવ શું કામ દુઃખી થાય છે અહીંયા ભગવાનની ચડિયાતી શક્તિ હોવા છતાંય? તો ભગવાન કે છે બરાબર કે અહીંયા આવે છે અને પ્રકૃતિ સાથે સંઘર્ષ કરે છે, પ્રકૃતિને ભોગવવાનો પ્રયત્ન કરે છે, એટલા માટે સંઘર્ષ કરે છે, દુઃખી થયા રાખે છે, હેરાન થાય છે. તો એટલા માટે ભગવાન, જો આગળનો જે શ્લોક આપણે જોયો ને, આની અંદર બહુ ડિટેલ છે આમ જોવા જઈએ તો. પંચ મહાભૂતનું આ શરીર, બરાબર, એ આપણું હાર્ડવેર કહેવાય અને એની અંદર જે મન બુદ્ધિ ને અહંકાર એ સોફ્ટવેર કહેવાય. આની અંદર બધા જ પ્રશ્નના જવાબ છે એકચ્યુઅલી, કે શું કામ આપણે અલગ અલગ યોનિઓમાં ફરીએ છીએ, બરાબર, શું કામ પિંડદાનની વિધિ કરવાની, શું કામ શ્રાદ્ધની વિધિ કરવી જોઈએ, બરાબર, આત્માને વારંવાર શું કામ ભટકવું પડે છે. ભગવાને કીધું આગળ દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા, બરાબર, જેવી રીતના બાળપણમાંથી, કુમાર અવસ્થામાંથી, વૃદ્ધાવસ્થામાંથી શરીર છૂટી જાય તો બીજા શરીરમાં ગતિ કરે છે. વાય? કારણ કે આની અંદર જે હાર્ડવેર જે રહ્યો ને, પૃથ્વી જળ અગ્નિ વાયુ ને આકાશનું આ શરીર, જેને હાર્ડવેર, એ આઈને પડ્યું રહે છે. પણ મન બુદ્ધિ ને અહંકાર છે એ ટ્રાવેલ કરે છે આગળ. અને આપણે બધા હિન્દુ છીએ એટલે આપણે આ બધું થોડું થોડું તો બધા માનીએ છીએ. જો ના માનતા હોય તો આપણે પિંડદાનની વિધિ, શ્રાદ્ધની વિધિ કરતા જ ન હોય ને. આપણે એવું માનતા હોય કે ભાઈ શરીર ખતમ તો વાર્તા પૂરી, બરાબર, તો આપણા કોઈ સ્વજનો ગુજરી જાય તો શું કામ આપણે 12-13 દિવસ સુધી ત્યાં બેસીએ છીએ? આપણે બેસીએ છીએ ને બધી જગ્યાએ, જો 12-13 દિવસ સુધી લોકો બેસે, રોજ કથા કરે, કીર્તન કરે, ક્યાંક હનુમાન ચાલીસા ચાલતી હોય, ક્યાંક સુંદરકાંડ ચાલતું હોય, ક્યાંક હરે કૃષ્ણ મહામંત્રની ધૂન ચાલતી હોય રોજ, બરાબર. આ આપણો ઓરિજિનલ ટ્રેન્ડ હતો. હવે તો અત્યારે લોકો ભેગા થાય છે, શેર બજારની વાતો કરતા હોય, રાજકારણની વાતો કરતા હોય, બરાબર, એકાબીજાની કે ખટપટ કરતા હોય, થોડીક વાર મળે અને ભાગી જાય. એના માટે હેતુ હતો જ નહીં. કારણ કે 12 દિવસે જીવાત્મા, બરાબર, જે નીકળો છે એ ત્યાં રહે છે. ગરુડ પુરાણ, એકોર્ડિંગ ટુ ગરુડ પુરાણ, આત્મા શરીરમાંથી નીકળી જાય, સ્મશાન સુધી પાછળ જાય. શું કામ બાળવામાં આવે છે? આ બધું લોજિક છે. શરીરને બાળીને ભસ્મ શું કામ કરી નાખવામાં હિન્દુ સનાતનની અંદર? કારણ કે આત્માને શરીર પ્રત્યે એટલું બધું આકર્ષણ હોય કે વારંવાર અંદર ઘૂસવાની કોશિશ કરે પાછો, મારું શરીર, મારું શરીર, મારું શરીર. અને જ્યારે સગાવાલા બધા ભેગા થઈને એને બાળી નાખે ને, ત્યારે એની શરીર પ્રત્યેની પેલી આસક્તિ તૂટી જાય. મારું શરીર બાળી નાખ્યું, હવે મારી પાસે શરીર નથી, બરાબર, છતાં એ 12-13 દિવસ સુધી ત્યાં ભટકે.
કે આ બધા શું કરે છે મારી પાછળ, મેં આને આટલું આપ્યું છે આ લોકોને. દાદા જતા રહ્યા હોય તો વિચાર કરે ને, 50 વર્ષ 60 વર્ષ 70 વર્ષ મારા જીવનના આપ્યા છે આ લોકોને, આના માટે મેં 10 વીઘા 20 વીઘા જમીન આ બધું મૂકીને ગયો, પાછળ શું કરે છે. બરાબર, એટલા માટે આપણે 12-13 દિવસ બેસીએ છીએ, કીર્તન કરીએ છીએ, કથા કરીએ છીએ, એના માટે વ્રત ઉપવાસ કરીએ છીએ. બરાબર, અત્યારે લોકો શું કરે છે, મેં કીધું એમ હમણાં 2 દિવસ પહેલા એક જગ્યાએ જવાનું થયું હતું. બરાબર, તો અમે જેટલા કીર્તન કરવા ગયા હતા એટલા જ કીર્તન કરતા હતા, બીજાના લોકોના મોઢામાં રામ ના નીકળે. બરાબર, હવે એવા સામે બેઠા હતા કે જેના 5મા દિવસે હોય કે ન હોય, બરાબર, એવું આપણને ડાઉટ હતો. એ ઉંમરે બધા બેઠા હતા, 85 વર્ષના 90 વર્ષના દાદા અને ડોહીમાં બધા બેઠા હતા. મેં કીધું તમારી વિકેટ ક્યારે ખડી જાય નેઠો નથી, હવે તો રામનું નામ લઈ લો. તોય આખી જિંદગી નીકળી જાય, 60 વર્ષ 70 વર્ષ 80 વર્ષ નીકળી જાય, તો ભગવાનનું નામ જીભ ઉપર ના આવે, તો વિચાર કરો કે આપણે કેટલા ભાગ્યશાળી જીવ છીએ, કેટલા ભાગ્યશાળી જીવ છીએ કે આજે આપણે ભગવાન રામ કૃષ્ણનું નામની માળા કરી શકીએ છીએ. આજે આપણને આવા ગુરુ મળ્યા છે, આજે આપણને આવી પરંપરા મળી છે. બહુ ઇઝીલી નહીં લેતા, બરાબર, હલકામાં નહીં લેતા. આ સામાન્ય વસ્તુ નથી. સ્વયં ભગવાન કે છે મનુષ્યાણામ સહસ્ત્રેષુ, હજી આગળ એક શ્લોક આવશે. આ સહેલું નથી. તમને શું લાગે છે કે આ જન્મનું રિઝલ્ટ આપણને મળ્યું છે? ભગવાન કહે છે આગળ, બહુ નામ જન્મ નામ અંતે પ્રાપ્ત થનારું આ પરિણામ છે. એટલે ભગવાન કહે છે, આ શ્લોકની અંદર બહુ ડેપ્થ છે, એકચ્યુઅલી બહુ ચર્ચા આના ઉપર આપણે કરી શકીએ, પણ આપણે આગળ કરશું. જ્યારે જ્યારે તમારા પ્રશ્નો નીકળતા જશે તો ધીમે ધીમે ચર્ચા કરીશું. તો મૂળ મુદ્દો હાર્ડવેર અને સોફ્ટવેર બે વસ્તુ આની અંદર છે. પ્રકૃતિની વાત થઈ, બીજા શ્લોકની અંદર જીવની વાત થઈ. બરાબર, હવે ભગવાન આગળના શ્લોકની અંદર બહુ ક્લિયરલી કહે છે કે સર્વે સર્જાયેલા જીવો એતદ યોનિની ભૂતાની સર્વાણી ત્યુપધારય. બરાબર, બધા જ, તમે ચર કહો અચર કહો, 84 લાખ યોની, અહમ કૃષ્ણસ્ય જગત પ્રભવ પ્રલયસ તથા, એ હું જ છું. સર્જન કરનારો પણ હું છું, પ્રભવ પાલન કરનારો પણ હું જ છું, અને પ્રલય વિનાશ રૂપ પણ હું છું, વિનાશ પણ હું જ કરું છું. ભગવદ્ ગીતામાં ભગવાન અહીંયા જે વસ્તુ કહે છે એ જ વસ્તુ આગળ ભગવાન 10મા અધ્યાયના 8મા શ્લોકમાં કહે છે કે ઉત્પન્ન કરનારો હું છું. અને એ જ વસ્તુ શ્રીમદ ભાગવતમ, ચતુશ્લોકી ભાગવતમ, જેમ ચતુશ્લોકી ગીતા છે એમ ચતુશ્લોકી ભાગવતમ, બીજો ખંડ ભાગવતમનો 9મો અધ્યાય અને 33મો શ્લોક. બરાબર, ત્યાં ભગવાન એ જ કહે છે કે જ્યારે કોઈ જ નહોતું ને સર્જન, ત્યારે હું હતો. બરાબર, સર્જન કરીને પાલન કરનારો પણ હું જ છું, કૃષ્ણ કહે છે બ્રહ્માજીને. અને જ્યારે આ બ્રહ્માંડનું વિસર્જન થઈ જશે અને પ્રલય થશે અને કાંઈ પણ નહીં બચે, કોઈ દેવી દેવતાઓ બ્રહ્માજી સુદ્ધા કોઈ નહીં બચે, તો ભગવાન કે ત્યારે હું એકલો હોઈશ ફરીથી. બહુ ક્લિયર કટ સ્ટેટમેન્ટ છે. અહમ એવા સમય વાગરે, ભગવાન એ શ્લોકથી શરૂઆત કરે છે બ્રહ્માજીને જ્ઞાન આપવાની. તો ભગવાન અહીંયા કહે છે બધું મારા કારણે, ઉત્પત્તિ વિનાશ રૂપ મને જાણ. બરાબર, તો ભગવાન કોણ છે? ત્યારે ભગવાન છડે ચોક હવે 7.7 ની અંદર કહે છે. શું કહે છે? ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. મત પરતરમ ન અન્યત કિંચિત અસ્તિ ધનંજય. હે ધનંજય, હે અર્જુન, સાંભળી લો, મારાથી ઉપરનું કોઈ પરમ તત્વ છે જ નહીં. આગળ આવી ગઈ પ્રકૃતિ, મારાથી ઉપર નથી. એના પછી જીવનો શ્લોક આવ્યો. હવે જીવ એ મુક્ત જીવ હોય કે બદ્ધ જીવાત્મા હોય, ભગવાન કે મારાથી ઉપર કોઈ જીવ નથી. 84 લાખ યોનીમાં દેવી દેવતાઓ આવી જાય, તમને ખ્યાલ છે ને, દેવી દેવતાઓ પણ એક યોની છે, એ બધા જ આવી જાય. તો ભગવાન કે મારાથી ઉપર મત પરતરમ ન અન્યત, કોઈ જ નહીં, કોઈ નહીં. અહીંયા કાઉન્સની અંદર બિલકુલ એવું કઈ લખેલું નથી કે હા હું અને આ સમકક્ષ છીએ, કે મારી પેરેલલ કોઈક છે. ભગવાન કે નહીં, મારી પેરેલલ કોઈ છે નહીં. ન અન્યત કિંચિત અસ્તિ ધનંજય. બરાબર, તો ભગવાન ઉપર જ સંપૂર્ણ આધારિત છે. તો ભગવાન આપણને કેમ કે દેખાતા નથી? તો ભગવાન ઉદાહરણ આપે છે, મયી સર્વમિદમ પ્રોતમ સૂત્રે મણિગણા એવ, કે જેવી રીતના તમે મોતીની માળા પહેરેલી છે, એની અંદર દોરો દેખાતો નથી. દેખાય છે? નાના બાળકને તમે મોતીની માળા આપો તો એને ખબર ના પડે કે આની અંદર દોરો છે, પણ બુદ્ધિશાળી વ્યક્તિ હોય એને ખબર પડી જાય કે આની અંદર દોરો છે, અંદર વાયર છે. તો જ આ શેપમાં છે ને. અમે તુલસી માળા પહેરી છે, આપણે એમ કઈક ના ના તો તુલસીના પારા જ છે, આની અંદર કોઈ દોરો નથી તો હું મૂર્ખ છું. બરાબર, બુદ્ધિશાળી મનુષ્યને ખબર પડે ને કે આમાં વાયર છે અંદર, તો જ આ બધા પારા એકાબીજા સાથે જોડાઈને માળાનું સ્વરૂપ ધારણ કર્યું છે. ભગવાન એક્ઝામ્પલ આપે છે, મયી સર્વમિદમ પ્રોતમ સૂત્રે મણિગણા એવ, કે ભાઈ ભલે તમને દેખાતું ન હોય પણ સર્વ કાંઈ મારે આધારે રહેલું છે.
મારા વગર આ જગતમાં કઈ શક્ય નથી. એ જ વસ્તુ શ્રીમદ ભાગવતમ ચતુશ્લોકી ગીતાનો બીજો શ્લોક એ જ વસ્તુ કે છે. 2.9.34. બરાબર, હું રેફરન્સ આપતો જાઉં છું, તમે લખતા જાજો જ્યાંથી તમે વાંચી શકો. અને હવે તો વેદાબેઝ છે, બરાબર, ગૂગલમાં જાઓ, SB બરાબર 2.9.33 લખો, પેલો શ્લોક આવશે. SB 2.9.34 બીજો શ્લોક આવશે, ચતુશ્લોકી ગીતાનો. ભગવાન કૃષ્ણએ બ્રહ્માજીને 4 શ્લોકમાં ભાગવતમ આપ્યું હતું. બ્રહ્માજી 18,000 શ્લોકમાં વિસ્તારિત કરીને આપ્યું છે. મૂળ 4 શ્લોક છે, ચતુશ્લોકી ગીતા કહેવાય, ચતુશ્લોકી ભાગવતમ કહેવાય છે. એ આ જ વસ્તુ કહે છે, જે અહીંયા ભગવાને લખી છે, સેમ વસ્તુ ભાગવતમમાં ભગવાન કહે છે. ઓકે, તો બુદ્ધિશાળી મનુષ્યને ખબર પડે કે આમાં દોરો એ છે, ભગવાન છે. હવે ભગવાન આ વસ્તુ સમજાવવા માટે ભગવાન જે છે એ અલગ અલગ એક્ઝામ્પલ આપશે. અહીં ભગવાન એમ કે છે મારાથી ઉપર કોઈ નથી. ભગવાનને શું માર્કેટિંગની જરૂર છે? તમને શું લાગે છે કે ના ના હું જાઉં અને હું માર્કેટિંગ કરું, અર્જુન તું બધાને કે હું બરાબર, મારી પબ્લિસિટી મારી થોડીક થાય, કારણ કે મારા ધામની અંદર કોઈ સેવકો રહ્યા નથી, હું એકલો છું, સાથે રૂક્ષ્મણી છે, શ્રીમતી રાધારાણી કામ કરીને બધા થાકી જાય છે, કોઈ પાર્ષદો છે નહીં, તો અહીંયા હું આવું પબ્લિસિટી થોડીક કરું, તો અહીંથી 2-4 કોઈ ભક્ત બને મારા ધામમાં આવે તો મારે થોડીક હેલ્પ થાય. આવું છે કઈ ભગવાનનો પ્લાન? કે ના ના હું જાઉં ને થોડાક 2-4 પાર્ષદો આવી સારું, ભાઈ ઘરકામ કરવામાં બહુ તકલીફ પડે છે, બરાબર, આવું કઈ પ્લાન છે કૃષ્ણનો? અહીં આવીને માર્કેટિંગ કરવાના, બરાબર ને? બ્રહ્માજી પોતે લખે છે ભગવાન કૃષ્ણની સેવામાં સહસ્ત્ર સત લક્ષ્મીઓ હાજરા હજુર છે. સહસ્ત્ર સત લક્ષ્મીઓ, એક લક્ષ્મી નહીં, કરોડો લક્ષ્મી કૃષ્ણની સેવા કરી રહી છે ગોલોક વૃંદાવન ધામની અંદર, બરાબર. અને ભગવાન ત્રિપાદ વિભૂતિમાં છે. મેં આની પહેલા તમને ગોલોક ચાર્ટ આપણે ભણ્યું ત્યારે મેં તમને કહ્યું હતું કે અનંત કોટી બ્રહ્માંડ જે ભૌતિક જગતમાં આવેલા છે, બધા જ બ્રહ્માંડની વસ્તી 84 લાખ યોની, ખાલી મનુષ્ય નહીં, કીડી મકોડા કીટ પતંગાથી લઈને બધાયનો સરવાળો કરી લો, એના 3 ગણી વસ્તી ભગવાનના નિત્ય પાર્ષદોની છે ભગવાનના ધામની અંદર. તો શું કામ અહીં કૃષ્ણ આવે છે? કારણ કે આપને પ્રેમ કરે છે. ભગવાન ઈચ્છે છે કે આપણે પાછા એમની પાસે જતા રહીએ, ભગવત ધામ જતા રહીએ, બરાબર. એટલા માટે એટલે ભગવાન કહે છે કે ભાઈ મારાથી ઉપર કોઈ નથી. કારણ કે ભક્તિ કરવી હોય તો તમારે જાણવું પડશે ને, બરાબર. ધારો કે કોઈને ચૂંટણી લડવી હોય તો એ જાણશે કે ભાઈ ભાજપની અંદર સુપ્રીમ કોણ છે, કોંગ્રેસની અંદર સુપ્રીમ કોણ છે, એના કાર્ય શું શું છે. બુદ્ધિશાળી વ્યક્તિ આ ચેક કરશે ને, પછી જે તે પક્ષમાંથી ચૂંટણી લડશે. એમ તમારે ભગવાનનું ચિંતન કરવું હોય તો મનમાં પ્રશ્ન તો થાય ને કે ભગવાન કેવા, એના કાર્ય શું શું છે, તો આપણે એના પક્ષમાં જઈએ, બરાબર. અત્યાર સુધી તો આપણે દેવી દેવતાઓના પક્ષમાં છીએ, પણ હવે કૃષ્ણના પક્ષમાં જવું હોય, ત્યાંથી ચૂંટણી લડવી હોય, માળા કરવી હોય, તો થોડુંક એના વિશે જાણવું પડશે. એટલે કૃષ્ણ પોતાના વિશેની માહિતી આપે છે, બરાબર. એટલે બહુ જ ક્લિયરલી અહીંયા ભગવાન આપણને સમજાવે છે. કાંઈ ઓટોમેટિક નથી. કઈ ઘણા બધા એમ કે ઓટોમેટિક છે, ઓટોમેટિક નથી. મયી સર્વમિદમ પ્રોક્તમ સૂત્રે મણિ ગણાય, બરાબર. હું બધાની પાછળ રહેલો છું, બહુ જ ક્લિયરલી હું બધાની પાછળ રહેલો છું. અને ભગવાન હવે ઉદાહરણ આપે છે કે કેવી રીતના ભગવાન ના આધારે બધું રહેલું છે. ઘણા બધા એક્ઝામ્પલ આવે છે, 8 થી લઈને 12 શ્લોક સુધી એક્ઝામ્પલ આવશે અલગ અલગ. ભગવાન કહે છે પાણીમાં સ્વાદ છું. જ્યારે જ્યારે પાણી પીવો તો તમને યાદ આવવું જોઈએ આની અંદર જે સ્વાદ, જે ટેસ્ટ છે કૃષ્ણ છે. સૂર્ય ચંદ્રનો પ્રકાશ શું છે? બુદ્ધિશાળી મનુષ્યને ખબર છે કે સૂર્ય છે એ સ્વતંત્ર નથી. ઉપનિષદમાં તો શ્લોક પણ છે કે વાયુ જે વહે છે કૃષ્ણના ભયથી વહે છે, અને સૂર્ય જે પ્રકાશિત થાય છે કૃષ્ણના ભયથી પ્રકાશિત થાય છે. સૂર્યને જે પ્રકાશ પ્રાપ્ત થાય છે ભગવાનના શરીરના બ્રહ્મ જ્યોતિના પ્રકાશમાંથી એને પ્રકાશ પ્રાપ્ત થાય છે, અને એ પ્રકાશ આપણને અહીંયા આપે છે. તો ભગવાનનો ભક્ત જ્યારે બહાર નીકળે છે, જો મંદિરમાં તો આપણે ભગવાનની સામે જોઈએ તો આપણે ભગવાન યાદ રહે, બરાબર. સુંદર મજાના શ્યામ સુંદર ઉભા છે, ત્રિભંગ લલિત સ્વરૂપ, બરાબર. હાથમાં બાંસુરી છે. મંદિરની બહાર નીકળીએ ત્યારે ભગવાનને કેમ યાદ કરી શકાય આપણે? ભગવાન ઉદાહરણ આપીને સમજાવે છે કે પાણીમાં હું સ્વાદ છું, સૂર્યચંદ્રનો પ્રકાશ છું. બહાર નીકળીને સૂર્યનો પ્રકાશ જોવે તો તરત યાદ આવે મારા ભગવાનની શક્તિ છે, મારા કૃષ્ણ દ્વારા આવનારો અલ્ટિમેટલી આ પ્રકાશ છે. ઘણા એમ કે વેદોમાં કૃષ્ણ નથી. ભગવાન કે પ્રણવ સર્વ વેદે શું? વેદની અંદર જે ઓમકાર છે જ હું છું. તો ઓમ વગર વેદનો કયો મંત્ર ચાલુ થાય? એક પણ નહીં, એક પણ નહીં. વૈદિક મંત્રોચ્ચાર છે ઓમથી શરૂઆત થાય છે. એટલે ભગવાન કે પ્રણવ સર્વ વેદેશુ. આકાશમાં હું શબ્દ, મનુષ્યનું સામર્થ્ય હું છું. ઘણા બધાને પોતાના સામર્થ્ય ઉપર ઘમંડ હોય. ભગવાન કે બેટા સામર્થ્ય મારા કારણે છે. તું કઈ ડોક્ટર હોય, એન્જિનિયર હોય, આઈપીએસ હોય, બળવાન હોય, સાયન્ટિસ્ટ હોય, ભગવાનની શક્તિ છે.
બરાબર, ભગવાનનું એ સામર્થ્ય છે. ભગવાન આપણા ઉપર કૃપા કરીને આપણને આપે છે. બરાબર, તો ભગવાન પોતાનું એક જે પાસું છે, પોતાની જે શક્તિ, પોતાના રિપ્રેઝેન્ટેટિવ છે, એના વિશે સમજાવે છે. બરાબર, આના સિવાય ભગવાન કહે છે પૃથ્વીની સુગંધ, પેલો વરસાદ પડે તો પૃથ્વીમાંથી સુગંધ આવે કે નહીં? સરસ મજાની. ભગવાન કે મારા કારણે છે સુગંધ. અગ્નિની ગરમી, બધા જે જીવે છે, અરે જીવન જ હું છું. તમે કોઈ વ્યક્તિને તો આખો દિવસ મળતા હશો ને, કોઈને પણ, તમારા ઘરમાં કોઈને પણ, એનું જે જીવન, એમાં રહેલી જે ચેતના છે, ભગવાન કૃષ્ણના આધારે રહેલી છે, એના કારણે રહેલી છે. જો આ બધું તમે જાણો ને, તો કૃષ્ણને ભૂલવા જ અશક્ય છે. આપણે તો યાદ કરવા બરાબર બહુ અઘરા હોય છે. આખા દિવસમાં થોડીક વાર માંડ ભગવાનને યાદ કરતા હોય, માળા કરીએ એટલી વાર માંડ યાદ આવે. પણ પ્રભુપાદ કહે છે ખરેખર યાદ કરવા અઘરા નથી, કૃષ્ણને ભૂલવા અઘરા છે. આ ભાવ હતો ગોપીઓનો. ખબર છે તમને? ગોપીઓ પ્રાર્થના કરતી કે આ નંદ નંદન અમારા હૃદયમાંથી નીકળે, બરાબર, આની યાદ થોડીક નીકળે તો અમે ઘરકામમાં થોડુંક મન પુરવી શકીએ, પતિની સેવા કરી શકીએ, બાળકોનું કંઈક કરી શકીએ. સવારના નંદ નંદન જાય છે અને સવારથી લઈને રાત સુધી એના જ યાદ આવે છે કે આવા નાના નાના કોમળ કોમળ એના જે છે ચરણ કમળ, એ પાછા પગમાં ચપ્પલે પહેરતા નથી, એનું વૃંદાવનની ધરતી ઉપર ગિરી ગોવર્ધન ઉપર ચાલતા હશે, પગમાં લાગતું નહીં હોય. આ વિચારીને આંખોમાંથી આંસુ આખો દિવસ વહે છે. અને સાંજે જયારે ગોધુલી વેળાએ જયારે કૃષ્ણ પાછા આવે છે, બધી આમ કાગળ જોડે રાહ જોઈને ઊભી હોય છે ગોપીઓ. કૃષ્ણ આવી ગયા, મારો લાલો આવી ગયો, મારો કાનો આવી ગયો. તો પ્રાર્થના કરે છે કે આ નંદ નંદનની યાદને થોડીક ઓછી કરો અને થોડીક કાઢો, તો અમે બીજું કઈ કરી શકીએ. અમે ગૃહસ્થાશ્રમમાં છીએ, સંસારી છીએ, તો અમે બીજું કઈ કરી શકીએ. આના સિવાય અમે કઈ કરી નથી શકતી. આ એનો ભાવ હતો. ને આપણે તો અહીંયા લઈ આવવા, બરાબર, આપણે એ વિચારવું પડે ક્યારે કૃષ્ણ યાદ કેવી રીતના આવે. મારા કરવા ટાઈમે કૃષ્ણ આપણને યાદ નથી આવતા. આપણી એ હાલત છે. બરાબર, એટલે સર્વોચ્ચ જે ભક્ત છે ગોપીઓ, બરાબર, ભગવાનના ભક્ત છે, શાસ્ત્રોમાં લખ્યું છે. એટલે તો જો ભગવાન ચૈતન્ય મહાપ્રભુ તો વૈરાગી હતા ને, સંન્યાસી હતા, છતાં પણ એ ગોપીઓની ચર્ચા કરે છે. સુખદેવજી પરમ વૈરાગી, જન્મથી જ, બરાબર, શું કામ ગોપીઓની લીલાઓની ચર્ચા કરી છે? એને કેમ ખબર છે કે આ કોણ છે ગોપીઓ. તો જયારે આ બધું જાણીએ, બુદ્ધિશાળીઓની બુદ્ધિ ભગવાન છે, બરાબર, શક્તિશાળી જે પુરુષોનું પરાક્રમ, બરાબર, તાકાત, બધું જ ધાર્મિક સિદ્ધાંતોથી વિરુદ્ધનું જાતીય જીવન હોય તો પણ ભગવાનની કૃપા છે. આ બધું જ બુદ્ધિશાળીઓની બુદ્ધિ ભગવાન છે. ઘણા બધા બહુ બુદ્ધિશાળી હોય, નાના બહુ બુદ્ધિશાળી છું. એવો એક બુદ્ધિશાળી હતો હિરણ્યકશિપુ. એને એમ કે હું બહુ બુદ્ધિશાળી છું, બ્રહ્માજીને પ્રસન્ન કર્યા. બ્રહ્માજીને કીધું ભાઈ અમર થવાનું વરદાન આપી દો. બ્રહ્માજી કે બેટા એ તો નહીં થાય, બરાબર, કારણ કે હું અમર નથી. તો એક કામ કરો કે હું ઘરની અંદર નહીં, ઘરની બહાર નહીં, સવારે નહીં, સાંજે નહીં, અસ્ત્રથી નહીં, શસ્ત્રથી નહીં, 84 લાખ યોનિમાં નહીં, જીવિતથી નહીં, મૃતથી નહીં, 12 મહિનામાં નહીં, આકાશમાં નહીં, જમીનમાં નહીં, આમાં મારું મૃત્યુ ન થાય. આની તો વરદાન આપશો? બ્રહ્માજી કે તથાસ્તુ. બરાબર, તો હિરણ્યકશ્યપુને એમ કે જોયું ને કે આપણે છેતરી લીધા, કે આપણે કેટલા બુદ્ધિશાળી, અમર જ થઈ ગયા ને, હવે આપણે કોણ મારી શકે? કે 84 લાખ યોનિમાં કોઈ ના મારી શકે, તો ઇન્દ્ર ના મારી શકે. 84 લાખ યોનિમાં જ આવે છે ને. ઇન્દ્ર આદિ બધા દેવી દેવતાઓ કોઈ ના મારી શકે, કારણ કે 84 લાખ યોનિમાં આવે. બરાબર, ભગવાન પ્રગટ થયા નરસિંહ દેવ તરીકે. બરાબર, ઉપરનું સિંહ અને નીચે પુરુષ. બ્રહ્માજી એના લેપટોપમાં સર્ચ કરે કે આવું તો આપણે બનાવ્યું નથી. આ 84 લાખ યોનિમાં આપણું ક્રિએશન તો આ છે ને, કોણ છે? ભયભીત થઈ જાય છે. બ્રહ્મા આદિ દેવી દેવતાઓ થરથર કાપે છે જયારે નરસિંહદેવ પ્રગટ થાય છે. ત્યારે ભગવાન ફાડી નાખે છે. ખબર છે ને તમને બધાને ખ્યાલ છે? ઘરની અંદર નહીં, બહાર નહીં, ઉંબરા ઉપર લઈ જાય છે. સવારે નહીં, સાંજે નહીં, સંધ્યા ટાઈમે. 12 મહિનામાંથી 1 મહિનો નહીં. ભગવાન કે કાંઈ નહીં, કાલ હું જ છું. 1 મહિનો એક્સ્ટ્રા, અધિક માસ, પુરુષોત્તમ માસ. બરાબર, એ ભગવાન માટે કઈ મોટી વાત નથી. એટલે ભગવાન કે છે બુદ્ધિશાળીઓની બુદ્ધિ જ હું છું. અને કોઈ જો મને છેતરવા માંગતો હોય તો ભગવાન કે એનો બાપ છું છેતરવામાં. બરાબર, એટલે ભગવાન આ બધી વાત આપણને સમજાવે છે જેથી આપણને ભગવાન સતત યાદ રહે. ભગવાન ત્યાં સુધી કહે છે કે તું જાણી લે, સર્વ ભાવ, સત્વગુણી કોઈ વ્યક્તિ હોય, રજોગુણી હોય, તમોગુણી હોય, બધા જ મારી શક્તિ દ્વારા જ પ્રગટ થાય છે. તમોગુણી લોકો ભગવાનને માનતા જ ન હોય. ભગવાન કે તમે માનો કે ના માનો, બરાબર, મારી શક્તિથી તમે પ્રગટ થાવ છો. બરાબર, એક રીતે હું સર્વકાય છું. ભગવાન કે હું સ્વતંત્ર છું. ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન હું નથી, તમે છો. એટલે આના ઉપરથી એ ખબર પડે કે માયા દેવી છે એ ભગવાનની અંડરમાં છે. બરાબર, ભગવાનને કોઈ પાપ પુણ્ય નથી, ભગવાનને કોઈ શ્રાપ વરદાન આયરે લેવા દેવા નથી. બરાબર, 3 ગુણો સત્વ રજ અને તમ દ્વારા આપણે મોહિત થયા. એટલે ભગવાન કહે છે કે એટલા માટે તમે મને જાણતા નથી. જો આપણે સત્વગુણ, રજોગુણ,
તમો ગુણથી આપણે ઉપર ઉઠવાની કોશિશ કરશું તો આપણે ભગવાનને જાણી શકશું. એટલે ભગવાને બીજા જ અધ્યાયમાં અર્જુનને કીધું હતું, ત્રૈગુણ્યા વિષયા વેદા ને ત્રૈગુણ્યો ભવ અર્જુન. એ અર્જુન, ત્રણેય ગુણોથી ઉપર ઉઠો. બરાબર. એટલા માટે હજી ભગવાન આગળ કહે છે કે અહીંયા ભગવાને કીધું કે ભૌતિક પ્રકૃતિ છે મારે આધીન છે. તો ભગવાન વધારે ક્લેરિફિકેશન આપે છે. હવે આ માયાદેવી વાળો જે કન્સેપ્ટ છે એ ભગવદ્ ગીતામાં અહીંયા પહેલી વાર આવે છે. ઇવન વેદ અને ઉપનિષદ બેયમાં માયાદેવી વાળો કન્સેપ્ટ નથી. પુરાણમાં છે, બરાબર, પણ આને જે ગીતોપનિષદ કહેવાય. એટલે અહીંયા માયાદેવીનો કન્સેપ્ટ પહેલી વાર આવે છે ભગવદ્ ગીતાની અંદર. બરાબર. દેવી અસામ ગુણમયી મમ માયા દુરતયા મામેવય પ્રપદ્યંતે માયા મેતામ તરંતિ તે. ભગવાન કે મારી માયા શક્તિ જે છે ને એમાંથી બહાર નીકળવું દુરતયા, વેરી ડિફિકલ્ટ. તમે નીકળી નહીં શકો. 3 ગુણોની માયામાંથી નીકળવું બહુ અઘરું છે. તો ભગવાન કઈક રસ્તો તો આપો, કેવી રીતના નીકળી શકાય? તો ભગવાન કે બહુ ઈઝી છે. મામેવય પ્રપદ્યંતે, જે કોઈ કૃષ્ણના શરણે જશે માત્ર એ જ માયા મેતામ તરંતિ તે, માયામાંથી નીકળી જશે. એટલે કોઈ ગમે એટલા યોગ કરી લે, ધ્યાન કરી લે, તપ કરી લે, વેદો વાંચી લે, ઉપવાસ કરી લે, હઠયોગ કરી લે, પણ જો કૃષ્ણના શરણે ન હોય ને તો અલ્ટિમેટલી માયાના શરણે છે. બરાબર. એટલે આપણે જોઈએ છે ઘણા બધા લોકો છે, બરાબર, કે સાધુ બની જાય, વૈરાગી બની જાય, પણ છતાંય ચરસ, ગાંજો, ચલમ, વ્યભિચાર, આ બધું બેકગ્રાઉન્ડમાં બધું ચાલતું રહેતું હોય. એટલે અલ્ટિમેટલી માયાના શરણે છે, ભગવાનના શરણે નથી, માયાના શરણે છે. એટલે ભગવાન કહે છે કે માયામાંથી બહાર ખાલી કૃષ્ણ કાઢી શકે છે, બીજું કોઈ કાઢી શકે નહીં. એટલે આ પ્રપદ્યંતે પ્રોસેસ છે, કરવું જોઈએ. જેમ જેમ આપણે સેવા કરશું, જપ કરશું, આ કરશું, તો ધીમે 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 બહાર નીકળી જઈશું. બરાબર. આપણે બધા બંધાયેલા છીએ દોરડાથી. બરાબર. એ આ 3 ગુણોની માયા જે આપણે 14મા અધ્યાયમાં વિસ્તૃત ચર્ચા કરશું. તો આટલી બધી ચર્ચા ભગવાને કરી છે કે બધું જ ભગવાનના આધારે રહેલું છે. છતાં ભગવાન કે 4 લોકો એવા જે છે જે મારા શરણે આવતા નથી. કયા 4? તો ભગવાન કે છે નવામ દુષ્કૃતિનો મૂઢા. પેલું મૂઢ. મૂઢ એટલે મૂર્ખ લોકો. બરાબર. કે જેનું ખાલી ખાવા પીવાથી વધારે એ વિચારી જ નથી શકતા. એને તમે એમ કહો કે ભાઈ ભગવદ્ ગીતાનો ક્લાસ છે, આવો. ભાઈ મારી પાસે ટાઈમ નથી. બરાબર, હું બહુ બિઝી છું. શેર બજારમાં 5 કલાક બેઠો રહેશે એ. બરાબર. ડાયરામાં તમે એને લઈને જાઓ તો ડાયરામાં આખી રાત બેઠો રહેશે એ. બરાબર. એને ખબર નથી સમયને ઇન્વેસ્ટ ક્યાં કરવો. એને કહેવાય મૂડ. પ્રપદ્યંતે નરાધમાં. નર, મનુષ્ય શરીર તો મળ્યું છે, બરાબર, એની અંદર પણ થોડું સ્પિરિચ્યુઅલ નોલેજ પણ મળ્યું, પણ કૃષ્ણને ના ઓળખી શક્યા. બ્રાહ્મણ કુટુંબમાં જન્મ મળ્યો છે, વૈષ્ણવ કુટુંબમાં જન્મ મળ્યો છે, છતાંય કૃષ્ણને ના ઓળખે, શરણાગત ના થાય, તો એને કહેવાય નરાધમ. આ બીજી કેટેગરી. ત્રીજું માયા અપત જ્ઞાન, કે જેનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું. આની અંદર સાયન્ટિસ્ટોમાં ખાસ તો નાસ્તિક સાયન્ટિસ્ટોની વાત હું કરું છું. બરાબર. સાયન્ટિસ્ટોમાં ઘણા એવા હતા જે સત્વગુણી, જે ભગવાનની યોજનાને માનતા હતા. એ માનતા હતા કે નહીં, કે એવી શક્તિ છે, સ્પિરિચ્યુઅલ શક્તિ જે છે એના કારણે આ થાય છે, તો એ માનતા હતા. બરાબર. તો ભગવાન કહે છે માયા અપત જ્ઞાન. અને આસુરમ ભાવમાં આશ્રિત આસુરી, છેલ્લે જેનો જીવનનો એક જ ઉદ્દેશ્ય છે, શું? ભગવાનને નકારવા. કૃષ્ણ ભગવાન નથી. તમે કોઈ દી જોયું છે કૃષ્ણએ ભગવદ્ ગીતા બોલી હોય એવું? તમારી સામે બોલી હતી? કોને કીધું કૃષ્ણએ ભગવદ્ ગીતા બોલી છે? આવા લોકો તમને 1000 મળશે. એનો ધ્યેય જ એક છે, ભગવાનને નકારવા. આપણે એને પૂછીએ તો આ શરીર કેવી રીતના ચાલે છે? ચાલો આપણે ભગવાનનું અસ્તિત્વ નથી એવું માની લઈએ, તો શરીર કેવી રીતના ચાલે છે? કઈ રીતના? અંદર તમે ખાવ છો એ પચાવે છે કોણ? બરાબર. પૃથ્વી કેવી રીતના ફરે છે? આના જવાબ નથી. ભગવાનને જયારે તમે કાઢી નાખો તો આ બધા પ્રશ્નના જવાબ તમારી પાસે કોઈ દિવસ નહીં મળે. સૃષ્ટિનું સર્જન કેમ થયું, કેવી રીતના સૃષ્ટિ ચાલે છે, શરીર કેવી રીતના ચાલે છે, બરાબર, બધા જવાબ તમારી પાસે શૂન્ય થઈ જશે. સેન્ટરમાં ભગવાન મૂકી દો, બધા આન્સર તમને પ્રોપર મળી જશે. બરાબર. તો આવા લોકો છે. બરાબર. તો આવા જગાએ મધાય અને ઘણા બધા રાવણના આ બધા થયા કે જે ભગવાનના શરણે નહોતા જતા. હવે બીજી કેટેગરી છે જે ભગવાનના શરણે જાય છે. એમાં 4 પ્રકારના છે. બરાબર. ચતુર્વિધા ભજન્તે મામ જના સુકૃતિનો અર્જુન. ભગવાને એને સુકૃતિનો એટલે કે એને પુણ્યશાળી જીવ કીધા છે, કે 4 પ્રકારના મારા શરણે આવે. એમાં પેલું આર્તો. દુઃખ પડે તો ભગવાન યાદ આવે. બરાબર ને? દુઃખ પડે તો યાદ આવે ને. સુખમાં તો આમ નથી ભગવાન યાદ આવતા આપણને, પણ દુઃખી થાય ત્યારે એમ થાય, હે ભગવાન હવે તો મારા સામું જો ભાઈ, હે દ્વારકા વાળા. બરાબર. તો દુઃખમાં ભગવાન યાદ આવે. બીજું અર્થાર્થી એટલે કે રોકડા વાળી કેટેગરી.
પૈસાની જરૂર હોય ત્યારે ભગવાન યાદ આવે. હે લક્ષ્મીપતિ, બરાબર થોડુંક કયો, બરાબર. હે દ્વારકા વાળા, માગો એક ને આપે 12, એવું જ કઈક છે ને દ્વારકા વાળા. લોકો નથી બધા હાલીને જાતા, ચાલીને જાતા, મોટા ભાગે અર્થાર્થી કેટેગરી, બરાબર, કે કઈક ત્યાં જાય ને ભગવાન આપે. બાકે બિહારી નથી જતા લોકો, વૃંદાવન જાય, બરાબર. બાકે બિહારી સૌથી વધારે ટ્રાફિક હોય. વાય? કારણ એ છે મનોકામના પૂર્ણ થાય. ભગવાન કે કાંઈ વાંધો નહીં, એટલીસ્ટ એને એ તો ખબર છે માગવું કોની પાસે, બરાબર. દેવી દેવતાઓ પાસે માગવું કે કૃષ્ણ પાસે માગવું એની ખબર છે. એટલે ભગવાન કે છે કે એ પુણ્યશાળી જીવ છે, કે એને ખબર પડી ગઈ, ચાલો માગવું. દુઃખ પડે અને ભગવાન યાદ આવે તો સારી વાત છે એટલીસ્ટ, બરાબર. બાકી દુઃખ પડે ને લોકો ક્યાંય ને ક્યાંય ફંટાઈ જતા હોય છે ને, બરાબર. ભગવાન કે એટલીસ્ટ મારી પાસે આવે. જિજ્ઞાસુ, કોઈને પ્રશ્ન હોય, જિજ્ઞાસા હોય, જાણવાની ઈચ્છા હોય, તો ભગવાન કે મારી પાસે આવે. અને છેલ્લે ભગવાન કે જ્ઞાની, બરાબર. તો 4 પ્રકારમાં ભગવાન કહે છે જ્ઞાની છે, મને બહુ પ્રિય છે, બરાબર. આ બધાના એક એક એક્ઝામ્પલ છે. તમે જુઓ, ગજેન્દ્ર જે છે, માતા દ્રૌપદી છે, સુખદેવ ગોસ્વામી છે, પરીક્ષિત મહારાજ છે, સુગ્રીવ છે, ધ્રુવ મહારાજ છે, બરાબર. આ બધી અલગ અલગ કેટેગરી છે, બરાબર. અમુક દુઃખના કારણે, અમુક જિજ્ઞાસાના કારણે, બરાબર. એમાં તમે જો ધ્રુવ મહારાજ એ પણ અર્થાર્થી કેટેગરીમાં હતા. તમને એમ થાય કે ધ્રુવ મહારાજ તો ભક્ત હતા, પણ એ પછી બન્યા. પેલા તો મનુ મહારાજના પુત્ર ઉતાનપાદ ને એના પુત્ર ધ્રુવ મહારાજ હતા, બરાબર. જો ધ્રુવ મહારાજ, ઉતાનપાદ ને 2 પત્ની હતી, સુનીતિ અને સુરુચિ. એમાં સુરુચિ એના સાવકી માં થાય, કોની? ધ્રુવ મહારાજની. સુનીતિ ના પુત્ર ધ્રુવ મહારાજ હતા. હવે સ્ટોરી બહુ લાંબી છે, ટૂંકમાં તમને કહું છું કે એક દિવસ ધ્રુવ મહારાજને જોયું કે એમના જે સાવકી માનો જે દીકરો, બરાબર, એમના પિતાના ખોળામાં બેઠો. તો ધ્રુવ મહારાજને થયું કે પપ્પા મને ખોળામાં બેસાડો ને. પણ સામે સુરુચિ ઉભા હતા, ઉતાનપાદની બીજી પત્ની. તો એ ડોરા કાઢીને જોતા હતા. એટલે ઉતાનપાદને ખબર પડી ગઈ કે અત્યારે આ કઈ કરાય નહીં, બરાબર ને. એટલે મૂળ ઉતાનપાદનું અત્યારે હાલતું નહોતું, જેમ આપણું ઘરમાં અત્યારે નથી હાલતું ને, બરાબર. પત્નીનું હાલે છે, બહુ ચિંતા કરવી નહીં. અત્યારે આવું જ હતું, એમ ત્યારે નહોતું જ હાલતું. બહુ દુઃખી આપણે થવું નહીં. એમ શાસ્ત્રના, જો શાસ્ત્ર બહુ કામ લાગે આપણને, આ બાબતે કામ લાગે, બરાબર. ઉતાનપાદનું બિચારાને ત્યારે નહોતું ચાલતું, બરાબર. ધ્રુવ મહારાજને ખોળામાં બેસાડ્યા નહીં. ધ્રુવ મહારાજ ખૂબ દુઃખી થઈ ગયા. અને સુરુચિએ ન કહેવાના વેણ કીધા કે ભાઈ તારે ગાદી ઉપર બેસવું હોય તો તારે મારા ગર્ભથી જન્મ લેવો પડશે, જા તું નારાયણની ઉપાસના કર તો થશે, બરાબર. આવી રીતના કઠોર વચનો કીધા. અને ધ્રુવ મહારાજ એની મા પાસે ગયા, બરાબર, સુનીતિ પાસે. માએ કીધું વાત તો સાચી છે, કે નારાયણ સિવાય આ કોઈ ના કરી શકે. 6 મહિના માટે બહાર નીકળી ગયા. જેવા બહાર નીકળ્યા, નારદજી તરત પ્રગટ થઈ ગઈ. ક્યાં જવું છે? તો કે ભાઈ આ રીતના મારું અપમાન થઈ ગયું છે ને, હવે રસ્તો બતાવો, બરાબર. નારદજી કે ભાઈ હવે એ તો થોડું ઘણું ચાલ્યા રાખે, અપમાન તો સહન કરવું પડે ને. ધ્રુવ મહારાજ કે ના ના, એ કઈ અપમાન સહન ના થાય, તમે રસ્તો બતાવવાનો હોય તો બોલો. નારદજીએ મંત્ર આપ્યો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. અને ધ્રુવ મહારાજ 6 મહિના સુધી, બરાબર, ઘનઘોર તપશ્ચર્યા, બરાબર. પેલા જમીને, પછી ખાલી ફળ, પછી ખાલી પાંદડા, પછી ખાલી પાણી, ખાલી વાયુ, છેલ્લે વાયુ બંધ. ભગવાન ચતુર્ભુજ સ્વરૂપમાં ધ્રુવ મહારાજની સામે પ્રગટ થયા. પણ જેવા પ્રગટ થયા ને, ધ્રુવ મહારાજની બોલતી બંધ થઈ ગઈ, કઈ બોલી જ ના શક્યા. પછી ભગવાને પોતાનો શંખ ધ્રુવ મહારાજના મસ્તક ઉપર અડાડ્યો. ધ્રુવ મહારાજ બોલે છે કે ભગવાને કાચના ટુકડા માટે મેં તપશ્ચર્યા. એકચ્યુઅલી શેના માટે તપ કર્યું હતું? તો કે હું બતાવી દઈશ મારા પિતાને કે એના કરતા મોટું રાજ્ય મારી પાસે છે. એના કરતા નહીં, એના દાદા એટલે કે બ્રહ્માજી કરતા મોટું રાજ્ય મારે જોઈએ, બરાબર. એના માટે તપશ્ચર્યા ચાલતી હતી એકચ્યુઅલી. ભગવાન પ્રગટ થયા અને ધ્રુવ મહારાજ કહે છે કે ના ના ભગવાન, તું કાચના ટુકડા માટે તપશ્ચર્યા કરતો તો મને તો હીરો મળી ગયો, મારે કાંઈ નથી જતું. પણ ભગવાન આપે છે, ભગવાન એને 36,000 વર્ષનું પૃથ્વીનું સામ્રાજ્ય આપે છે, બરાબર. એટલું આયુષ્ય આપે છે. અને એની સામે ભગવાન જયારે એનું શરીર અહીંથી છૂટે તો ધ્રુવ લોકનું નિર્માણ કરે છે, બરાબર. જે ભગવાનના ધામની સમકક્ષ છે ધ્રુવ લોક. કે આ જગતમાં પ્રલય આવે છે તો ધ્રુવ લોક બચીને રહે છે, એમનેમ રહે છે, બરાબર. તો એ પછી ભક્ત બન્યા. એટલે ભગવાન કહે છે કે જે 4 કેટેગરી મેં કીધી, આર્તો, અર્થાર્થી, જિજ્ઞાસુ, જ્ઞાની, એમાં જ્ઞાની જે છે ને એ મને બહુ ગમે છે. કારણ કે ખાલી જ્ઞાન લેવા માટે જ આવ્યો છે. એને બધું વાંચ્યું છે પણ રિયલાઇઝેશન બાકી છે, એ એટલા માટે જ આવ્યો છે. એટલે ભગવાન કે એ મને બહુ ગમે છે, બહુ પ્રિય છે. બાકી બધાનું કેવું છે કે દુઃખી હોય એ તો આવે અને દુઃખ દૂર થઈ જાય તો પાછા ભાગી જાય. રોકડા વાળા આવે ને રોકડાની પૂર્તિ થઈ જાય, પૈસા પૈસા થઈ જાય, ઘણા પાછા ભગવાનને ભૂલી જાય. ગાડી આવી જાય ને બંગલો આવી જાય ને, બરાબર, સેલરી બેલરી વધી જાય તો પાછા ભટકી જાય. આવું થાય, બરાબર. એટલે ભગવાન કહે છે ભાઈ જ્ઞાની છે એ મને બહુ પ્રિય છે. કારણ કે એનો ગોલ શું છે? તો કે ભગવાનને જાણવા, ખાલી એનો બીજો કોઈ ગોલ નથી. એટલે ભગવાન કે મને બહુ પ્રિય છે. ઓકે. પણ ભગવાનને જાણવા
ભગવાન વિશે સમજવું. અને કૃષ્ણ સર્વોચ્ચ છે એ કોઈ સામાન્ય વસ્તુ નથી. એટલે ભગવાન કે બહુ નામ જન્મ નામ અંતે, લાખો ને કરોડો જન્મ થાય, બરાબર, જ્ઞાનવાન મામ પ્રપદ્યંતે, ત્યારે એ જ્ઞાન થશે. શું? તો કે મામ પ્રપદ્યંતે. મામ એટલે કોને? કૃષ્ણને. પ્રપદ્ય એટલે શરણાગત થવું. તો લાખો કરોડો જન્મ થાય પછી વ્યક્તિ કૃષ્ણને શરણે જાય છે અને જાણી લે છે શું? તો કે વાસુદેવ સર્વમિતિ, અરે કૃષ્ણ જ બધું છે. ભગવાન કૃષ્ણ જ સર્વ કારણ કારણમ, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ, અનાદિર આદિર ગોવિંદ સર્વ કારણ કારણમ, સ્વયં બ્રહ્માજી કહે છે. બરાબર. અને આવો મહાત્મા, ભગવાન કે આવો મહાત્મા મળવો દુર્લભ છે. એટલે કૃષ્ણ ભક્ત તમને મળે, બરાબર, એ દુર્લભ છે. એ તમને કઈ શેરીમાં નીકળશો તો કઈ 50 કૃષ્ણ ભક્ત નહીં મળી જાય, પણ 50 દેવીઓના ભક્ત મળી જશે તમને. ચામુંડા માતાજીની ઉપાસના કરવા વાળા, મેરળી માતાજીની ઉપાસના કરવા વાળા મળશે. પણ એક શેરીમાંથી નીકળો ને એક પરમ વૈષ્ણવ મળે કે જે ભગવાન કૃષ્ણનો શુદ્ધ ભક્ત હોય, આવો કદાચ આખા ગામમાં એકાદો મળવો હોય તો મળે, નહીં તો ના મળે. શુદ્ધ ભક્ત હોય, બરાબર, જ્ઞાન કર્માદિ અનાવૃતમ, એવી ભક્તિ એની હોવી જોઈએ કે જ્ઞાન અને કર્મથી આવૃત ના હોય, એવી ભક્તિ. મીરાબાઈ, નરસિંહ મહેતા, ભક્ત બોડાણા. એટલે આજે 500 વર્ષ થઈ ગયા તો યાદ કરીએ છીએ નરસિંહ મહેતાને. બાકી કેટલાય જ્ઞાની થઈ ગયા એવા, કેટલાય તપસ્વી થઈ ગયા, કોઈને યાદ નથી કરતા. નરસિંહ મહેતાને યાદ કરીએ છીએ, મીરાબાઈને યાદ કરીએ છીએ. શું કામ? તો કે આ છે કયા? બહુ નામ જન્મ નામ અંતે. તો આ થઈ ગયા ભક્તની વાત. હવે અમુક લોકો એવા છે જે નિરાકારવાદી છે, બરાબર, જે એવું માને છે કે ભગવાન તો પેલા નિરાકાર હતા, પછી રામકૃષ્ણ સ્વરૂપમાં સાકાર સ્વરૂપે આવ્યા અને બસ પાછા એ નિરાકાર વયા ગયા. નિરાકાર માંથી ભગવાન કે અવ્યક્તમ વ્યક્તિમાં આપન્નમ, પેલા હું અવ્યક્ત હતો, પછી હું વ્યક્તમ, પાછો વ્યક્ત બન્યો. મન્યતે, આવું કોઈ માને છે મને મામ, એટલે તો ભગવાન કે અબુધય છે. કેવા છે? એ બુદ્ધિ વગરના. ભગવાન કે તમે બુદ્ધિ વગરના છો. જે લોકો એવું માનતા હોય કે ભગવાન નિરાકાર છે, બહુ ક્લિયર શ્લોક છે, છતાંય લોકો એમ કે છે કે ના ના ભગવાન તો નિરાકાર છે, સાકાર સ્વરૂપે નો હોય, નિર્ગુણ નિરાકાર. ભગવાન કે મૂર્ખ છો તમે. પરમ ભાવમ અજાનંતો, અરે મારો પરમ ભાવ છે. બીજી રીતના સમજીએ તો ભાવ એટલે ભગવાન કે મારામાં ચેતના છે. ભાવ એટલે મારામાં સ્વભાવ છે. ભાવ એટલે ભગવાન કે હું લવેબલ છું, તમે મને પ્રેમ કરી શકો છો. મારું એક વ્યક્તિત્વ છે, હું વ્યક્તિ છું, હું તમને પ્રેમ કરું છું, તમે મને પ્રેમ કરી શકો છો. મારો ભાવ છે. બરાબર, હું નિરાકાર નથી. નિરાકારમાં ભાવ થોડો હોય. હું તમને એમ કહું નિરાકારમાં તમે ભાવ લઈ આવો, ચિંતન કરો, લાઈટની સામે જો, શું ભાવ આવવાનું? હું તમને એમ કહું કૃષ્ણમાં ચિંતન કરો, ભાવ લઈ આવો, હા તો તમને ભાવ આવશે. બરાબર, કૃષ્ણને તમે પ્રેમ કરી શકશો, મિત્ર તરીકે પ્રેમ કરી શકશો, દીકરા તરીકે પ્રેમ કરી શકશો, પતિ તરીકે પ્રેમ કરી શકશો. બરાબર ને? વાત્સલ્ય, માધુર્ય, સાખ્ય, દાસ્ય, શાંત, 5 રસ, આ 5 અલગ અલગ ભાવથી તમે પ્રેમ કરી શકશો. પણ ભગવાન કે પરમ ભાવમાં જાનંતો, આવા નિરાકારવાદીઓ મારા પરમ ભાવને જાણતા નથી. મમ અવ્યયમ, મારો કોઈ દી વ્યય થતો જ નથી. કે પેલા હું નિરાકાર હતો, શરીર જ નહોતું, પછી મેં શરીર લીધું, રામકૃષ્ણ બન્યો, પછી પાછું મારો વ્યય થઈ ગયો, એટલે હું નિરાકાર, શરીર મારું ગયું. ભગવાન કે મમ અવ્યયમ, મારો કોઈ શરીર, બરાબર, મારું જે છે દિવ્ય સ્વરૂપ છે, એનો વ્યય થતો જ નથી. બરાબર, હું અવિનાશી છું, સર્વોપરી છું, ઉત્તમમ. એટલે ખબર પડી ગઈ ને, ભગવાન નિરાકાર નથી. આ એક શ્લોક છે, બધું જ કહીને જાય છે આખી ભગવદ્ ગીતામાં. આખી નિરાકાર ફિલોસોફીને ધ્વંસ કરે છે. બરાબર. એટલે ભગવાન કહે છે કે આવા મૂર્ખાઓની સામે પ્રગટ નથી થતું. જે લોકો એવું માને કે હું નિરાકાર છું, એની સામે શું કામ દર્શન આપું? નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત, હું મારી યોગ માયાથી આવૃત થઈ જાઉં છું, યોગ માયા પ્રકાશથી હું એને દેખાતો નથી. મૂઢોયમ ના અભિજાનાતિ, મૂર્ખાઓ મને કોઈ દિવસ જાણી શકશે નહીં. ભગવાને એ રાઈટ રિઝર્વ રાખ્યા છે. ઘણા એમ કે ને કે ભગવાન હોય તો બતાવો, મારી સામે પ્રગટ થાય તમારો ભગવાન. હવે તારા ગામનો ધારાસભ્ય તારી સામે ના આવે, તું ફોન કરતો. આનંદ કોટી બ્રહ્માંડના ભગવાનને તું એમ કે છો કે મારી સામે પ્રગટ થાય? મૂર્ખ છો તું. ધારાસભ્યને મળવું હોય તો 5 વખત પ્યુનને પાસે તારે અપોઇન્ટમેન્ટ લેવા જવી પડે. આજ સાહેબ નથી, કાલ સાહેબ નથી, પરમદી સાહેબ નથી. સાહેબને મળવું હોય તો મળે. ગામનો એક સામાન્ય ધારાસભ્ય ન મળે, બરાબર, એના રાઈટ રિઝર્વ રાખતો હોય પોતાની પાસે. અનંત કોટી બ્રહ્માંડના સ્વામી ભગવાન પોતે રાઈટ રિઝર્વ રાખે છે. નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત, હું માત્ર મારા ભક્તોની સામે પ્રગટ થાઉં છું. આગળ કહેશે ભક્ત્યા મામ અભિજાનાતિ,
માત્ર મારા ભક્તો. ભગવાન પ્રગટ થયા છે, 52 વખત પ્રગટ થયા છે. નરસિંહ મહેતાની સામે, મીરાબાઈની સામે, ભક્ત બોડાણાની સામે, શીલ પ્રભુપાદજીની સામે, રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી, રઘુનાથ ગોસ્વામીજીની તો સેવા કરવા માટે લાકડી લઈને ઉભા રહેતા કૃષ્ણ. બરાબર. શ્રીમતી રાધારાણી ચૂંદડી લઈ અને કેવાય છાંયો નાખતા રઘુનાથ દાસ ગોસ્વામીને. લખેલું છે શાસ્ત્રમાં, રેકોર્ડેડ છે આ બધી વસ્તુ. ભગવાન કે હું મૂર્ખાઓની સામે પ્રગટ નથી થતો. કોઈ એમ કે ભગવાન નથી, કઈ વાંધો નહીં. ભગવાન કે હું મૂર્ખાઓની સામે થોડો પ્રગટ થવાનો છું. બરાબર. ભગવાન કે મને જાણતા નથી તમે, હું અજન્મા છું, મારો કોઈ નાશ નથી. બરાબર. ભગવાન કહે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું બધું જાણું છું, ભૂતકાળ વર્તમાન બધું જ. બરાબર. સર્વ જીવોને હું, પણ મને કોઈ જાણતું નથી. આ તફાવત છે, જીવ અને ભગવાનમાં તફાવત છે. આગળ પણ આવો શ્લોક આવ્યો હતો ને. બરાબર. એટલે ભગવાન કહે છે જે મનુષ્યો પૂર્વ જન્મમાં આ જન્મમાં પુણ્ય કર્મ કર્યા હોય, જો ભક્તિમાં આગળ વધવું, ભજન કરવું ભગવાનનું, હાથમાં માળા હોવી, કીર્તન કરવું, શું લાગે તમને? આગળ શ્લોક આવ્યો બહુનામ જન્મ નામ અંતે, એની પેલા શ્લોક આવ્યો મનુષ્યાણામ સર્વેષુ. અહીંયા ભગવાન કહે છે યેષામ ત્વ અંતગતમ પાપમ, જેના પાપ જે છે એ નષ્ટ થયા હોય, જેના નામ પુણ્ય કર્માણા, જેના પુણ્ય કર્મનો ઉદય થયો હોય. બરાબર. માત્ર એ જ વ્યક્તિ, તે દ્વંદ્વ મોહ નિર્મુક્તા, એ જ દ્વંદ્વમાંથી બહાર નીકળી શકે. સુખ અને દુઃખ, લાભ અને હાનિ, આમાંથી બહાર નીકળે. અને માત્ર આવા લોકો શું કરી શકે? ભજન કરી શકશે. કોનું? તો કૃષ્ણ કે મામ, મારું ભજન કરી શકશે, મારી ભક્તિ કરી શકશે. અને એમાં દ્રઢ થઈ શકશે. દ્રઢ વ્રતા. હા, 10 વર્ષ ભક્તિ કરવી, 20 વર્ષ ભક્તિ કરવી, એમનેમ ના થાય. આ પ્રોસેસ છે. બરાબર. પાપ નાશ થાય. અને પાપ નાશ કરવા માટેની સરળ પદ્ધતિ ભગવાને 3જા અધ્યાયમાં આપી. યજ્ઞ શિષ્ટાસીન સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષે પૂજ્યંતે તે તો ગમ પાપા એ પચંતાત્માત્મ કારણ. શરૂઆત કરીએ આપણે ભોગ લગાડવાથી. ભગવાનને ભોગ લગાડીએ, ભગવાનના નામનો જપ કરીએ, જે કઈ કાર્ય કરીએ, યજ્ઞ અર્થાત કર્મણો, ભગવાનની પ્રસન્નતા માટે કર્મ કરીએ, તો આ પ્રોસેસ ચાલુ થશે. કઈ? યેષામ ત્વ અંતગતમ પાપમ. આ પ્રોસેસ ચાલુ થશે. જેવી આ પ્રોસેસ ચાલુ થશે, જેવા આપણા પુણ્ય કર્મ પ્રગટ થશે, તો શું થશે? આપણે દ્વંદ્વમાંથી બહાર નીકળી જઈશું. અને તો આપણે ભજન તે મામ દ્રઢ વ્રત થશે. આપણને પ્રશ્ન થાય ને કે ભક્તિમાં કેમ હું સ્ટેબલ નથી રહેતો, ભક્તિ કેમ મારી થોડાક દી થાય ને વળી પાછી બંધ થઈ જાય, ને ચાલુ થાય ને બંધ થઈ જાય, આવું મારી યાર કેમ થાય છે? માળામાં કેમ મારું મન નથી લાગતું? કારણ એ છે કે ત્વાંતગતમ પાપમ નથી થયું. આપણે સાથે સાથે પાપે કરતા જઈએ છીએ. આપણે નિયમોનું પાલન નથી કરતા. બરાબર. 4 નિયમોનું પાલન નથી કરતા. એટલે પાપ આયરે ચાલે છે. એટલે દ્રઢ વ્રત આપણે થતા નથી. થોડાક દી થાય, પ્રભુજી ધક્કા મારીને કરાવે તો એકાદી માળા થાય. વળી 18 દિવસ પૂરા થઈ જાય, વચ્ચે ગેપ આવી જાય, વળી બધું મુકાઈ જાય. વળી કોઈક પરાયને લિંક આપે ને જોડે, વળી પાછું ગાડું હાલે થોડું ઘણું. શું કામ? તો કે ભાઈ એ શાંતુ અંતગતમ પાપમ. આપણે ભોગ નથી લગાડતા, આપણે માળા નથી કરતા, કઈ કરતા ન હોવાના કારણે આ પ્રોસેસ જ નથી થતી. એટલે આપણે અહીંયા પહોંચી નથી શકતા. બરાબર. છેલ્લા 2 શ્લોકની અંદર ભગવાન કન્ક્લુઝન આપે છે કે બુદ્ધિશાળી મનુષ્યો જરા અને મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ હોય મોક્ષ માટે. બરાબર. તો એ લોકો શું કરે છે? ખરેખર મોક્ષ કોણ અપાવી શકે? મામ આશ્રિત્ય, મારા શરણે આવે. કારણ કે મોક્ષ માત્ર મુકુંદ અપાવી શકતે. મુક્તિ દદાતી ઇતિ મુકુંદ, એટલે કૃષ્ણનું એક નામ મુકુંદ છે. બરાબર. તમે કોઈ પણ દેવી દેવતાઓને માનતા હોય, શિવજીને માનતા હોય, કોઈ પણ દેવી દેવતાઓને, પણ તમે એક વસ્તુ માર્ક કરજો કે જયારે તમારા ઘરની અંદર કોઈનું મૃત્યુ થાય અને જ્યારે એની શ્રાદ્ધની વિધિ, પિંડદાનની વિધિ થાય, ત્યારે બ્રાહ્મણ કોની પૂજા કરે છે ઘરે આવીને? ખાલી એક થોડુંક માર્ક કરજો. સેન્ટરમાં કોણ રાખે છે? એ વિષ્ણુની જ પૂજા કરશે. વિષ્ણુની જ પૂજા કરશે. બરાબર. પિંડદાન વખતે, શ્રાદ્ધ વખતે ભગવાન વિષ્ણુને જ અર્ચના, પૂજા અને એને જ ભોગ લગાડશે. બરાબર. કારણ કે એને ખબર છે કે મુક્તિ માત્ર વિષ્ણુ અપાવી શકવાના છે. મુક્તિ દદાતી ઇતિ મુકુંદ. એટલે ભગવાન કહે છે ખરેખર જન્મ મૃત્યુમાં છૂટું હોય તો પછી ભક્તિનો આશ્રય લેવો પડશે. મામ આશ્રિત, મારા શરણે આવવું પડશે. બરાબર. ત્યારે એ વ્યક્તિ છે એ વસ્તુત બ્રહ્મ છે. કારણ કે દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે અધ્યાત્મ, એના બધા જ કર્મ અધ્યાત્મમાં પરિણમે છે. અને જે મનુષ્ય મને, પરમેશ્વરને, મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવોનો, યજ્ઞની સર્વ પદ્ધતિઓનો કંટ્રોલર જાણે અને મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણે. બરાબર. આ વિરલા છે. બરાબર. ફરીથી કન્ક્લુઝન ભક્તિ આવી ગયું ને.
7મો અધ્યાય છેલ્લા શ્લોક ભક્તિ, 6ઠો અધ્યાય છેલ્લા શ્લોક ભક્તિ, 5મો અધ્યાય છેલ્લા શ્લોક ભક્તિ, 4થો, 3જો, બીજો લઈ લો, બીજાથી લઈને 7મા બધા ભક્તિ. કન્ક્લુઝન હંમેશા ભક્તિ રહે છે. બરાબર. તો આ 2 શ્લોકની અંદર અમુક જે શબ્દ અઘરા આવ્યા, બ્રહ્મ, અધ્યાત્મ, બરાબર, અધિભૂત, અધિદેવ, અધિયજ્ઞ, પ્રયાણ કાલે, કર્મ, એટલે આ બે શ્લોકના જે શબ્દ અર્જુન પકડી લે છે અને ભગવાનને કહે છે ભગવાન થોડાક આ શબ્દ અઘરા લાગે છે, થોડુંક આ તમારું પરમેશ્વરનું જ્ઞાન ઉપર થોડું બ્રેક લગાવી અને આ થોડા આ 8 મારા જે શબ્દ જે છે એ સમજાવી દો ને પેલા, એટલે આવતીકાલે 8મો અધ્યાયની શરૂઆત થશે. બરાબર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો